नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णु प्रचोदयात्। व्यासं वसिष्ठनवतारं शक्तिपौत्रमकलमषं परासरात्मजं वंदे सुगतातं तपोनिधिं। व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः। अविकाराय शुद्धाय नित्याय परमात्मने सदैकरूपरूपाय विष्णवे। अर्थोत्तरम मध्य मध्यारी भक्तवागण आवी जाए पिन्नुरिया परिवार सगा संबंधियों ने भगवान ना भगत बदा चालो करें बदा सगा संबंधी के वाय अभी जाओ आरती उत्तर। यस्य स्मरण मात्रेण जन्म संसार बंधनात् विमुच्यते नमस्तस्मै विष्णवे प्रभु विष्णवे। जय सद्गुरु स्वामी प्रभु जय सद्गुरु स्वामी सजानंद दयालु सजानंद दयालु बड़वंत बहु नामी। ओम जय सद्गुरु स्वामी चरण सरोज तुम्हारा
ಚಂದು ಪ್ರದಕ್ಷಿಣಾಂ ಪದೇ ಪದೇ ವಂಸಿ ವಿಭೂಷಿತಕರಾನ್ ನವನೆ Swami Narayan.
श्री नर नारायण देव श्री वृंदावन बिहारी हरे कृष्ण महाराज जय। परात्पर पर ब्रह्म पुरुषोत्तम अपना इष्ट देव भगवान स्वामी नारायण तमाम संतो भक्तो सहित बधाई ने घना घना जय स्वामी नारायण। आजे नांगलपर गाम में भगवान स्वामी नारायण ना मंदिर में अने भगवान ने सानिध्य में अपने श्रीमद भागवत नु श्रवण करता बीजो दिवस प्राप्त थयो छे। अपने कथा संभाळवा माटेनो जेने आ बोजो लीधो छे एवा पिंडोरिया परिवार लख लख धन्यवाद छे कि आपने बधाए ने भगवानना दिव्य चरित्रो संभाळवा माटे आ एक परिश्रम हाथ धर्यो छे। आजे अपना कथा प्रसंग में भगवान नारायण वसुदेव देवकी थकी प्रागट्य थवाना छे। आपने बहु धामधूम थी के सादी रीते भगवान अपना हैया में पधारे बहु मेहनत नहीं हैया में आवीने आनंद करे एटलू ज आपने काम करवानो छे। गई कलना कथा प्रसंग में शास्त्रनो महिमा आपने सांभळ्यो। हवे पहला स्कंद थी सुखदेवजी महाराज परीक्षित राजा ने संभळावशे। पहलो श्लोक अहीं व्यास नारायणे लख्यो छे शार्दूल विक्रीडित छे। शार्दूल शार्दूल एटले सिंह। सिंह केवी गर्जना करे તમે જોયું છે સિંહ ગર્જના કરે મસી મારા ગયા છો મસી મારા કેવી સિંહ ગર્જના કરે ત્રાડ પાડે એટલે પહેલો જ શ્લોક શાર્દુલ વિક્રીડિત છે એટલે એ એમ કહેવા માગે છે કે જ્યાં મોટા અવાજથી જ્યાં ગાયન થતું હોય ત્યાં મનના વિકારો જન્માંતરના પાપો એ દૂર થઈ જાય। તમે બધા ખેડૂત છો બાજરો વાવ્યો હોય ચકલાને તમે માત્ર અવાજ આપો ઉડી જાવ ઉડે એના માટે તો કેટલો અવાજ કરવો પડે ન ઉડે તો જોશથી બંદૂકોના અવાજ ફટાકડાના અવાજ કરવા પડે ત્યારે પંખી ઉડે। એમ જન્માંતરના પાપને દૂર કરવા માટે અહીં સિંહ ગર્જના શાર્દુલ વિક્રીડથી ચાલુ કર્યો છે। જન્માદ્યસ્ય તોન્વયાદિતરત ચાર્થે સ્વભિજ્ઞ સ્વરાટ તેને બ્રહ્મ રુદાયાદિ કવયે મોયંતિ યત સૂરય તેજો વારિ મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસ સત્યમ પરમ ધીમહિ। શ્રીમદ ભાગવતની શરૂઆત આ રાગથી ચાલુ થઈ છે। પહેલા જ સૌનક
आदि 88,000 ऋषिओ नैमिषारण क्षेत्र में पवित्र गंगा नदी नो किनारो छे त्यां बेसी अने प्रभुनी आराधना करे छे। सौ प्रथम भगवान ने याद कर्या छे, भगवान केवा छे। जन्माद्यस्य यतोन वयादि तरतश्चार्थेश्व विज्ञ स्वराट, जेमनी कृपा थी आ जगत नो सर्जन पालन अने संहार थाय छे, जे दरेक जग्याए कण कण मां व्यापी ने रह्या तेम छतां एमनाथी निर्लेप छे, जे सर्वज्ञ छे, स्वतंत्र छे, जेने संकल्प मात्र थी ब्रह्मा ने वेद ज्ञान आप्युं छे, मायाना तमने नाश करनारा सत्य स्वरूप एवा परमेश्वरनु अमे ध्यान करिए छे। सत्यम परम धीमहे, कोई अहीं नाम निर्देश नथी कर्यो हो, संप्रदायना रीत प्रमाणे आम जोईए तो उद्धव संप्रदाय में स्वामीनारायण भगवान नु नाम आवे, श्री संप्रदाय में जाओ ने तो श्रीमन नारायण एवं नाम आवे। जे जे संप्रदाय में तमे अंदर प्रवेश करो त्यार त्यार इष्ट देवनु मुख्य नाम होय, पण अहीं व्यास नारायणे कोई संप्रदाय के वो नाम निर्देश नथी कर्यो। सत्यम परम धीमहि, सत्य स्वरूप एवा भगवान नु अमे ध्यान करीए छे। कोई एम ने के अमारुं छे के अमारुं छे, बधुं आपणुं छे, समझाने, बधुं आपणुं छे। नैमिषे निमिष क्षेत्रे ऋषय सौनकादयः शत्रं स्वर्गाय लोकाय सहस्र सममाशत। एक बार सौनक आदि 88,000 ऋषियों त्या गंगा नदी ने किनारे भेगा थया छे। केटलो समुदाय मोटो हशे क्यो, तमे जोई जगह जोई छे, जगह जोई छे ने, नथी जोई, भला कहीं यात्रा करजो, दर्शन करजो, ज्यां आ भागवत शास्त्र ज्यां प्रारंभ थयो छे, 88,000 ऋषियों भेगा थया छे अने 1,000 वर्ष सुधी चाले एवो महायज्ञनो प्रारंभ कर्यो छे। 1,000 वर्ष ए समयमां शुद्ध पुराणी पुराणीनो आगमन थयुं छे अने महर्षिओ एमनो आदर सत्कार आप्यो छे अने बधाई महर्षिओ शुद्ध पुराणी ने बे हाथ जोड़ीने पूछ्युं छे, त्वया खलु पुराणानी शेतिहासामि चानग आख्यातान्यप्यधीतानि धर्मशास्त्राणि यान्युत। हे सुत पुराणी, तमे तो शास्त्रज्ञ छो, शास्त्रना एक एक पादने तमे जानो छो, पुराण ने पण तमे जानो छो, समग्र इतिहास ने पण तमे जानो छो, तमे व्यासजी पासे थी भण्या छो, तमारा ऊपर गुरु नी कृपा छे, तो अमने कहो के दुनिया में प्रमादी मणसों, मंदबुद्धिना मणसों, रोगी विघ्नों थी घेरायेला अने मुमुक्षु जीवो ए सहेलाथी मोक्षनो अधिकारी केम बने, आपनो ज प्रश्न छे हो। आपणे बधा रोगी छे, बुद्धिए करीने मंद छीए, आड़सूना पीर छे, आड़सूना पीर छे, सहज सहेलाय थी मोक्षनो अधिकारी केम बने
સાથોસાથ શાસ્ત્રનું રહસ્ય અને ભગવાનના દિવ્ય ચરિત્રો અમને કહો. કળિયુગ આવેલો છે એટલે હજાર વર્ષોના યજ્ઞ નિમિત્તે અહીં અમે રહ્યા છીએ. સમુદ્રને પાર ઈચ્છતા જનોને જેમ કર્ણધાર મળી જાય તેમ કળિયુગ રૂપી સમુદ્રને તરવાની ઈચ્છાવાળા અમને આપના દર્શન થયા, ભગવાનની કૃપા થઈ. હે સુતજી, તમે કૃપા કરો, અમને બતાવો કે ભગવાન સ્વધામ ગયા પછી ધર્મ કોને શરણે રહ્યો. ત્યારે સુતપુરાણી હર્ષગેલા બની ગયા, અતિ આનંદ થયો. આવા પ્રશ્ન કરનાર જોઈને અતિ આનંદ થયો. આપણે કોઈ વીર પુરુષો ધર્મ પુરુષો પાસે જઈએ ત્યારે આવા પ્રશ્નો જ્યારે આપણે કરતા હોઈએ ને ત્યારે એને અતિ આનંદ થતો હોય. તમે જુઓ, જ્યારે યુદ્ધ મેદાનમાં કૌરવો અને પાંડવોના વચમાં યુદ્ધ થવાનું છે એ વખતે સામ સામે સૈન્ય ઊભા છે, યુદ્ધ કરવું છે, કોણ પહેલ કરે, શરૂઆત કોણ કરે? યુધિષ્ઠિર રાજા સેનાપતિ છે, પેલી બાજુ ભીષ્મ પિતામહ છે, કોણ શરૂઆત કરે? તો યુધિષ્ઠિર રાજાને એમ થયું, ભીષ્મ પિતા દાદા છે, મોટા છે, એમની પાસે રજા માગીએ અને યુદ્ધનો પ્રારંભ કરીએ. એટલે યુધિષ્ઠિર રાજા ઉતરીને ભીષ્મ પિતા પાસે આવે છે. આવીને માત્ર બે હાથ જોડી પંચાંગ પ્રણામ કર્યા, ભીષ્મ પિતા મહારથથી ઉતરીને આવ્યા, હાથ મૂક્યો, વિજયી ભવ. અતિ રાજી થયા, વિજયનો આશીર્વાદ મળી ગયો. શુતપુરાણી અતિ પ્રસન્ન થયા, પ્રશ્નનું શ્રવણ કરી. શુતપુરાણી કહે છે, હે મહર્ષિઓ સાંભળો, ભગવાનને પ્રસન્ન કરવા એ જ ધર્મનું ફળ છે. બહુ મોટી વાત કરી દીધી હો. ભગવાનને પ્રસન્ન કરવા એ જ ધર્મનું ફળ છે. ભગવાનની નવદા ભક્તિ થી શુદ્ધ થયેલા હૃદયમાં ભગવાનનો આવિર્ભાવ થાય, સાક્ષાત્કાર થાય છે અને કર્મ બંધન તૂટે છે અને ભગવાન આ પૃથ્વી ઉપર માનવ જેવા બની અને ધર્મનું રક્ષણ કરે છે. શૌનક મહર્ષિઓ કહે છે, કસ્મિન યુગે પ્રવૃતેયમ સ્થાને વાકેન હેતુના કુતઃ સંચેદિત કૃષ્ણ કૃતવાન સહિતાં મુનિહ. હે સુતપુરાણી, કયા યુગમાં, કયા સ્થાનમાં, શું કારણથી આ ભાગવત શાસ્ત્રની પ્રવૃત્તિ થઈ? વ્યાસજીએ કોની પ્રેરણાથી આ ભાગવત સંહિતાનું નિર્માણ કર્યું અને સુખદેવજી ગોદહન માત્ર જ ગ્રસ્તના ઘેર ભિક્ષાની રાહમાં રોકાતા તો પછી એ સુખદેવજી સાથે પરીક્ષિતનો સંવાદ કેવી રીતે થયો? પરીક્ષિત રાજા રાજ્ય છોડીને ગંગા કિનારે શા માટે આવ્યા? પરીક્ષિતના જન્મ કર્મ પણ અમને યથાર્થ કહો. સુતપુરાણી કહે છે, હે મહર્ષિઓ સાંભળો, ત્રીજા દ્વાપરમાં પરાશર ઋષિ અને સાત્યવતી થકી વ્યાસજીનો જન્મ થયો.
તેમણે સરસ્વતીના કિનારે એકાંતમાં બેસી સર્વ વર્ણાશ્રમના હિત માટે વેદના ચાર વિભાગ કર્યા. ઇતિહાસ, પુરાણ, મહાભારત પણ રચ્યું, છતાં વ્યાસજીના હૃદયમાં સંતોષ ન થયો. ત્યારે સરસ્વતીના પવિત્ર કિનારે એકાંતમાં બેસીને મનમાં અસંતોષનું કારણ શું હશે એમ વ્યાસજી વિચારે છે, ત્યાં મહર્ષિ નારદજીનું આગમન થયું. વ્યાસ ભગવાને નારદજીનું સન્માન કર્યું, પછી બે હાથ જોડીને કહે છે, હે દેવર્ષિ, મેં વેદના ચાર વિભાગ કર્યા, મહાભારત રચ્યું, શિષ્યોને ભણાવ્યું, તેમ છતાં મને હૃદયમાં શાંતિ નથી, તો આ અસંતોષનું કારણ બતાવો. ત્યારે નારદ મુનિ કહે છે, વ્યાસજી, તમે ભગવાનના નિર્મળ યશનું હજુ સુધી ગાન કર્યું નથી, એ જ અસંતોષનું કારણ છે. જે વાણી ભગવાનના યશને ગાતી નથી એને વિદ્વાનો કાક તીર્થ કહે છે. જે જ્ઞાનમાં ભક્તિ નથી એ જ્ઞાન શુષ્ક કહેલું છે. મનુષ્યની મુક્તિને માટે ભગવાનની લીલાનું વર્ણન કરો તો તમને હૃદયમાં શાંતિ થશે અને અસંતોષ દૂર થશે. પછી નારદ મુનિ પોતાની આત્મકથા કહે છે, હે વ્યાસજી, હું પૂર્વ જન્મમાં દાસી પુત્ર હતો. એક દિવસે ચાતુર્માસ ગાળવા માટે મારા ગામમાં સંતો આવ્યા. મારી માં મારું જીવન સુધરે એટલા માટે સંતોના સમાગમ મને રાખ્યા. માં એવી હોય કે પોતાના પુત્ર સારો સંસ્કારી બને અને ભગવત માર્ગે ચાલે એના માટે સતત ચિંતિત હોય છે. નારદ મુનિ કહે છે, વ્યાસજી, મારો સ્વભાવ સુધરે, મારી પ્રકૃતિ સુધરે એના માટે મને સંતોના સમાગમમાં રાખ્યા છે. હું સંતોની સેવા કરું, કથા સાંભળું અને સંતો મને પ્રસાદી આપે હું જમું. આમ કરતા કરતા મારા પૂર્વ જન્મના પાપ દૂર થઈ ગયા. ભક્તો, આ કથા આપને સામાન્ય લાગ્યો. મહારાજે વચનામૃતમાં એમ કીધું, ભગવાનને પ્રસન્ન કરવા માટે, દોસ્તી રહિત થવા માટે અનેક સાધનો શાસ્ત્રમાં બતાવ્યા છે. મહારાજે એક એવું સાધન બતાવ્યું, દરેક સાધનો કલ્યાણ માટે છે, પણ જેવો બીજા સાધન કરવાથી વશ નથી થતો અને માત્ર એક એવું સાધન છે સત્સંગ, એનાથી હું વશ થઈ જાઉં છું. એટલે અહીંયા સત્સંગને મુખ્ય પ્રાધાન્ય પણ આપ્યું છે. સત્સંગ વિના કશું કંઈ થવાનું છે? જાગો છે? સત્સંગ વિના નથી ઉધારો હો. એટલા માટે આપણા સંતો કહે, સત્સંગ વિના, સત્સંગ વિના જન્મ મરણ ભવ ઝાડ મટે નહીં જંત. સત્સંગ વિના, સત્સંગ વિના જન્મ મરણ ભવ ઝાડ મટે નહીં જંત. સત્સંગ માટે શરણે જઈ જઈએ સમ
प्रत्ये जीवन कहे जेने जेटलो सत्संग तेने तेटला पापनो थाय बाहेर भीतर भंग। आ निष्कुळानंद स्वामी नोध लीधी छे। महाराज गढपुर में बैठा छे, अहीं सत्संग नो महिमा केटलो छे ई महाराज पोताना मुखे ભક્તોની આગળ દાદા ખાચરના દરબારમાં વાત કરી છે। જન પ્રત્યે જીવન કહે જેને જેટલો સત્સંગ તેને તેટલા પાપનો થાય બહાર ભીતર ભંગ। કેટલી મહત્તા સત્સંગની બતાવી છે ભક્તો। હા, જેટલો એ સત્યનો સંગ થયો અને એના સંગથી આપણા અંતરના પાપ અને બહારના પાપ દૂર થઈ જાય। સત્સંગની એટલી મહત્તા છે। સાધનો કરીને શરીર ખપી જાય પણ પાપ દૂર ન થાય, અને માત્ર એક સત્યનો સંગ કરે, સત્સંગ કરે તો એ જન્મ મરણના એ જાડામાંથી છૂટી જાય છે અને એ મુક્તિને પામે છે। દુનિયામાં તો બુદ્ધિ ચાતુરી વાપરતા હોય છે, એ ઇંગલા પિંગલાની એની બધી કરતા હોય છે, જ્યાં સુધી સત્સંગ નથી ત્યાં સુધી એ જન્મ મરણ એનું મટવાનું નથી। 68 તીર્થ ફરે એનાથી કોઈ ફાયદો નથી જો સત્સંગ ન હોય તો। એટલા માટે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા આપી છે, ભણીને પંડિત થયો હોય અને સત્સંગ ન હોય ને ભક્તિ ન હોય તો એ અધોગતિને પામે છે। એટલા માટે આ ઉદ્ધવ સંપ્રદાયમાં સત્સંગને મુખ્યપણું આપ્યું છે, અને આ ઉદ્ધવ સંપ્રદાયમાં કોઈ સંપ્રદાયમાં એવી પ્રણાલિકા નથી કે દરરોજ સાંજ સવાર બપોર એ કથા વાર્તાનો અખાડો ચાલુ હોય, અને એ આ ઉદ્ધવ સંપ્રદાયમાં છે। દરરોજ ન હો, મંદિરો ઘણા છે પણ માત્ર દર્શન, અને દર્શન કરીને કથા વાર્તાનું શ્રવણ તો માત્ર એ ઉદ્ધવ સંપ્રદાયમાં છે। એટલા માટે મહારાજે આ સત્સંગને મુખ્ય પ્રાધાન્ય પણ આપ્યું છે।
जन प्रत्ये जीवन कहे जेने जेटलो सत्संग। अपनी आंख में प्रकाश नथी, अपनी आंख में प्रकाश नथी, ए प्रकाश ना माध्यम थी अपनी आंख में प्रकाश छे। जेटला प्रकाश ने सन्मुख जाओ, प्रकाश ने नजीक जाओ, एटला एटलो आंख में प्रकाश थाय। एनाथी दूर थाओ एटले आंख में अंधारू थावा मंडे। એટલે અહીંયા શ્રીજી મહારાજ એ કહેવા માંગે છે, જેટલો જેને સત્યનો સંગ થયો એટલા એના પાપ જાય। હે, કુસંગનો સંગ કરે તો કુસંગી બને, સત્યનો સંગ કરે તો સત્સંગી બને। અને એ સત્સંગને ટકાવવા માટે આ ઉદ્ધવ સંપ્રદાયમાં કથાઓની પ્રણાલિકા અખંડ રાખી છે। એટલા માટે વિહારીલાલજી મહારાજ કહે, સત્સંગનો કૃષ્ણ કથા જપાયો, જો તે નબળો નબળો જણાયો, સત્સંગ રૂપી શુભ તો હવેલી પડી જવાની ગણવી જવેલી। હા, સત્સંગ રૂપી હવેલી એ કથાના માધ્યમથી અટંટ રહે છે। એટલા માટે દરરોજ સત્સંગ કરવો, દરરોજ હો, દરરોજ ચોવીસે કલાક સત્સંગ કરવો। થાય છે હે, મને ક્યારેક એવો વિચાર આવે કે આટલો બધો આપણે સત્સંગ કરીએ છીએ, સત્સંગ કરીએ છીએ, છતાં આપણી ટેવો કેમ જતી નથી। હે, બહુ અઘરું છે। મહારાજે પણ કીધું કે ભણેલો ગણેલો હોય છતાંય પ્રકૃતિ સરખું આચરણ કરે, ભણેલો હોય સમજવું હોય છતાં પોતાની પ્રકૃતિ પ્રમાણે જ હાલે, એ સ્વભાવ પ્રમાણે જ ચાલે। પણ સ્વભાવ દૂર નથી થતો એનું કારણ સત્સંગ કરીએ છીએ। જુઓ, આપણે અગ્નિમાં હાથ નાખીએ તો અગ્નિનો ધર્મ છે બાળવાનો, બાળી નાખે, એ નામ અગ્નિમાં તાકાત છે, બાળી જ નાખે। લીલું હોય, સૂકું હોય, જીવતું હોય કે મરેલું હોય, બધાને બાળી નાખે અગ્નિ। બરફને અડો તો ઠારી નાખે, એનો ધર્મ ભજવે, બરાબર ને? તમે વારે વારે દરરોજ બટાટો ખાધા કરો તો પેટમાં શું થાય? વાયુ ચડે, આ એનો ગુણ છે બટેટાનો। એમ દરેક આ લોકના પદાર્થો પોતપોતાના ગુણ ધર્મ ભજવે છે। સત્સંગનો ગુણ છે દિવ્ય, અને જે સત્સંગી એનો સંગ કરે તો એ સત્સંગી એનામાંથી એ દુર્ગુણો શું એ ધર્મ ન ભજવે, ભજવે। સત્સંગ નો જે યોગ કરે છે અને સત્સંગ સત્યને જે સાથે રાખે છે તો એના માંથી આ દુર્ગુણો નીકળી જવા જોઈએ। તો આનો અર્થ એવો થાય કે આપણે જેટલો જોઈએ એટલો આ સત્સંગનો યોગ થતો નથી। એટલા માટે અહીંયા સ્વામિનારાયણ ભગવાન કહે છે, જન પ્રત્યે જીવન કહે જેને જેટલો સત્સંગ, તેને તેટલા પાપનો થાય બહાર ભીતર ભંગ। જેટલા આપણે સત્સંગની નજીક જાશું એટલા આપણા પાપ દૂર થવાના છે। અહીં નારદ મુનિ વ્યાસ નારાયણને કહે છે, મારી માં સંતના યોગમાં રાખ્યા અને એના કારણે મારા પૂર્વ જન્મના પાપ દૂર થઈ ગયા। મને ધર્મમાં રુચિ થઈ અને ભગવાનની ભક્તિ કરવામાં શ્રદ્ધા પ્રગટી, આત્મા પરમાત્માનું જ્ઞાન થયું, ચાતુર્માસ પૂર્ણ થતાં સંતો વિચરણમાં ફરવા લાગ્યા। મારી માતાને હું એક જ પુત્ર હતો, એક દિવસ રાત્રે મારી મા ગાય દોવા જતાં માર્ગમાં સર્પ કરડ્યો
અને એમનું મૃત્યુ થયું, એમની ઉત્તરક્રિયા કરી હું વનમાં ચાલી નીકળ્યો. મહાવનમાં પીપળાના વૃક્ષ નીચે બેસી હૃદયમાં ભગવાનનું ધ્યાન કરતા મને ભગવાનના દર્શન થયા. મને અતિ આનંદ થયો. ફરી દર્શનને માટે ખૂબ પ્રયત્ન કર્યા પણ દર્શન થયા નહીં. અને માત્ર મને આકાશવાણીએ કહ્યું કે આ જન્મમાં તમને દર્શન નહીં થાય, બીજા જન્મે થશે. પછી ભગવાનના ગુણ ગાતા ગાતા ભૂમંડળમાં ફરી રહ્યો છું. આયુષ્ય પૂર્ણ થતાં મારું શરીર પડી ગયું. પછી જ્યારે બ્રહ્માએ સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે મરીચ્યાદિક ઋષિઓ સાથે મારો પણ જન્મ થયો. ત્યારથી હું આ વીણાના તાલ સાથે ભગવાનના નિર્મળ ગુણ ગાતો ગાતો વિચરું છું, નારાયણ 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 કરતો. ભગવાન હૃદયમાં નિત્ય દર્શન આપે છે. હે વ્યાસજી, વિષય જીવોને હરિગુણ સંસારના સંસારમાં નામરૂપ છે, માટે તમે શાસ્ત્રમાં હરિચરિત્ર ગૂંથો. આ પ્રમાણે નારદ મુનિ વ્યાસજીને શાંતિનો ઉપાય બતાવી વીણાના સથવારે હરિગુણ ગાતા સમ્યપ્રાસ આશ્રમથી ચાલતા થયા. પછી વ્યાસજીએ આશ્રમમાં બેસી શ્રીમદ ભાગવતની રચના કરી પોતાના પુત્ર સુખદેવજીને ભણાવ્યા. શુતપુરાણી મહર્ષિઓને કહે છે, હે ઋષિઓ, પાંડવ કૌરવ યુદ્ધમાં હણાયા ના યુદ્ધમાં કૌરવો હણાયા અને ભીમસેનની ગદાના પ્રહારથી દુર્યોધનના સાથળ ભંગાયા. એટલે મિત્રનું પ્રિય કરવા ઈચ્છતા અસ્વસ્થામાંએ દ્રૌપદીના નિદ્રાવશ પુત્રોને મારી નાખ્યા. રુદન કરતાં દ્રૌપદીને આશ્વાસન આપી અર્જુને અસ્વસ્થામાંનો પીછો કર્યો અને અર્જુનને આવતો જોઈને અસ્વસ્થામાં ભય પામી ગયો. પોતાનું રક્ષણ કરનાર કોઈને દીઠો ત્યારે તેણે બ્રહ્માસ્ત્ર છોડ્યું અને બ્રહ્માસ્ત્રને પાછું વળવા એ અસ્વસ્થામાંને આવડતું નહોતું, છોડતા આવડતું હતું. પણ ભગવાન કૃષ્ણના નારાયણના કહેવાથી અર્જુને પોતાનું બ્રહ્માસ્ત્ર છોડ્યું અને બંને બ્રહ્માસ્ત્રને એ પાછા સ્વીકારી લીધા. જુઓ, એક ગુરુ પાસે બધા ભણનારા, પણ એકને વિદ્યા પાછી ખેંચતા આવડે ને એકને ન આવડે, આ પાત્રની તારતમ્યતા છે. એક અર્જુન જ પાછું એ બ્રહ્માસ્ત્રને ખેંચી શકે છે, બીજા કોઈ નહીં. પછી અસ્વસ્થામાંને પકડીને દ્રૌપદી પાસે લાવ્યા છે. ભગવાનને અસ્વસ્થામાંને મારી નાખવા કહ્યું પણ દ્રૌપદીએ ના પાડી, મારશો નહીં. પછી પ્રભુ આજ્ઞાથી અર્જુનને અસ્વસ્થામાંના મસ્તકે રહેલો મણિ કેસે સહિત લઈ લીધો, તેને છાવણીમાં કાઢી મૂક્યો અને પાંડવોએ પોતાના મૃત્યુ પામેલા પુત્રોની ઉત્તરક્રિયા કરી. હે શૌનક મર્ષિયો, પછી ભગવાને યુધિષ્ઠિરને રાજગાદી આપી તેમની પાસે ત્રણ અશ્વમેધ યજ્ઞ કરાવી પૃથ્વી ઉપર તેનો યશ વધાર્યો છે. પછી ભગવાન દ્વારકા જવા તૈયાર થયા ત્યારે અભિમન્યુની પત્ની ઉત્તરા અસ્વસ્થામાંના બ્રહ્માસ્ત્રથી ભય પામી ભગવાનના શરણે આવી છે. પાંડુવંશ નિર્બીજ કરવા માટે અસ્વસ્થામાંએ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. એ જાણી પ્રભુએ સુદર્શનથી ઉત્તરાના ગર્ભનું રક્ષણ કર્યું. યુધિષ્ઠિરને રાજગાદી મળ્યા પછી યુધિષ્ઠિરના મનમાં ચિંતા અને વધવા લાગી છે. સદાયને માટે શોકમગ્ન રહે છે. મનમાં વિચારે છે, આ મને આ રાજગાદી મળી, મને આ સત્તા મળી, કેમ મળી? મારા સંબંધીઓને ખૂન કરી અને ત્યારે આ સત્તા મળી છે. આ રાજગાદી માટે મેં કંઈક માતાઓના રક્ષાબંધન તોડ્યા છે. કેટલી માતાઓને પુત્ર વિહીણી બનાવી છે. કંઈક બહેનોના સૌભાગ્યના ચાંદલાઓ ભૂસી નાખ્યા છે. ખરેખર મેં મારી પ્રજાનો દ્રોહ કર્યો છે.
સત્તા મેળવાની લલચામાં મેં લોકોને હિંસાની આગમાં હોમી દીધા છે. યુધિષ્ઠિરને સત્તા મળ્યા પછી પણ શાંતિ નથી મળી, સતત ઉદ્વેગ રહ્યો છે. ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિર રાજાને ઘણા સમજાવ્યા છતાં પણ સંતોષ થયો નહીં. એટલે ભગવાન પાંડવોને લઈને કુરુક્ષેત્રમાં બાણસૈયા પર સુતેલા ભીષ્મ પિતા પાસે ગયા છે. ભીષ્મ પિતાએ યુધિષ્ઠિરને કહ્યું, હે યુધિષ્ઠિર, સુખ દુઃખ ભગવાનને આધીન છે. ભગવાન જે કરવા ઈચ્છે છે એને કોઈ જાણી શકતું નથી. આખું જગત દૈવાધીન છે, તેથી તમે બધું ભૂલી અને ભગવાનની આજ્ઞાથી આ પ્રજાનું પાલન કરો, રાજ્ય ચલાવો. પ્રભુએ અંતકાલે મને દર્શન આપ્યા એ મારા અહોભાગ્ય છે. અત્યારે ભીષ્મે બે હાથ જોડીને ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરી અને ભગવાનમાં મનની વૃત્તિને પરોવી અને યુધિષ્ઠિર આ ભીષ્મ પિતાએ દેહ છોડ્યો. પછી યુધિષ્ઠિર રાજાએ એમનો અંત્યેષ્ટિ ક્રિયા કરી છે. તતો યુધિષ્ઠિરો ગત્વા સહકૃષ્ણો ગજાવયમ પિતરમ સાંત્વતયા માશ ગાંધારીમ ચતવશ્વિની. યુધિષ્ઠિર ભગવાન સાથે હસ્તિનાપુર આવ્યા. ત્યાં શોકથી ઘેરાયેલા પોતાના કાકા ધૃતરાષ્ટ્ર ગાંધારીને ધીરજ આપી શાંત કર્યા છે અને ભગવાનની આજ્ઞાથી યુધિષ્ઠિર રાજા સામ્રાજ્યનું આ રાજ્યનું શાસન કરે છે. શુદ્ધ પુરાણી કહે છે, હે મહર્ષિઓ, પરીક્ષિત રાજા જ્યારે માતાના ઉદરમાં હતા ત્યારે બ્રહ્માસ્ત્રથી બળતા હતા, ત્યારે પ્રભુએ તેમનું રક્ષણ કર્યું, ત્યારે પરીક્ષિતે ભગવાનને અંગૂઠા જેવડા જોયા હતા. એટલે પરીક્ષિતનો શુભ ગ્રહમાં જન્મ થયો. પહેલું નામ એનું વિષ્ણુરાત હતું અને ભગવાનની રક્ષા કરી એટલે પરીક્ષિત નામ થયું છે. વિદુર તીર્થયાત્રાયામ મૈત્રીયાદાત્મનો ગતિમ જ્ઞાત્વા ગાધસ્તિ નપુરમ તયા વાપ્ત વિચિસ્તઃ. શુદ્ધ પુરાણી કહે છે, મહર્ષિઓ, તીર્થયાત્રા કરવા નીકળેલા વિદુર હસ્તિનાપુર પાછા આવ્યા છે. યુધિષ્ઠિર વગેરે સંબંધીઓએ એમનું સ્વાગત કરી કુશળતા પૂછી ત્યારે વિદુરજીએ યદુકુળ નાશ સિવાય સર્વ વૃતાંત કહ્યો છે. વિદુરજીએ મોટાભાઈ ધૃતરાષ્ટ્રને કહ્યું, મહારાજ, તમારી ઉપર તમારી હવે ઉંમર ગરડી થઈ છે, તમારું મૃત્યુ નજીક આવ્યું છે, તો હવે શરીરમાં તમે મમતા છોડી દો, શરીરમાં આસક્તિ છોડી ભગવાનમાં મન પરોવી દો. આવી રીતે ઉપદેશ આપી સમજાવ્યા છતાં સગા સંબંધી માલ મિલકતની મમતા છોડી નહીં, વારે વારે એને સમજાવ્યા પછી કંઈક સમજાયું, બધું છોડી ધૃતરાષ્ટ્ર ગાંધારી વિદુર આ ત્રણે કોઈ ન જાણે એમ ત્યાંથી ચાલી નીકળ્યા. પ્રાતઃકાળનો સમય છે. વડીલોને વંદન કરવા યુધિષ્ઠિર રાજમહેલમાં ગયા ત્યારે ત્રણેને જોયા નહીં એટલે ખૂબ દુઃખ થયું છે યુધિષ્ઠિરને. નારદજીએ ત્યાં આવી કહ્યું, તમે શોક ન કરો, તેવું હિમાલયમાં સપ્ત સ્રોત તીર્થમાં આવેલ આશ્રમમાં રહી જળપાન કરે છે. આજથી પાંચમા દિવસે ધૃતરાષ્ટ્ર દેહ ત્યાગ કરશે અને ગાંધારી તેમની પાછળ સતી થશે અને વિદુરજી યાત્રામાં જશે. આ પ્રમાણે કહી નારદ મુનિ સ્વર્ગ લોકમાં ચાલ્યા ગયા. વ્યતિતા કતિચિન્માસા તદા નાયાત્ ત તો અર્જુના
ददर्श गौर रूपाणि निमित्तानि कुरु द्वह। अर्जुन संबंधी ने मड़वा द्वारिका गया, तेने केटला महीना वीती गया छता पाछा आव्या नहीं। एटले युधिष्ठिरे भीम ने कह्युं, काईक मने हवे अपसुकन जेवुं थाय छे। अर्जुन हजु केम ना आव्यो? आम चिंता करे छे त्यां अर्जुन पहुंची आव्या। युधिष्ठिरे पूछ्युं के अर्जुन, द्वारिकामां भगवान सुखी तो छे ने? यादव बधा दुखी तो छे ने? सुखी तो छे ने? त्यारे अर्जुन रड़ती आंखे कहे छे, मोटा भाई, यादवो विप्रना श्राप थी परस्पर लड़ी मराया छे, अने भगवान स्वधाम पधारी चुक्या छे। प्रभुए आ पृथ्वी छोड़ी त्यारथी कड़ी युग प्रवेश कर्यो, अने कड़ीनो फैलावो थतो जोई हवे आवनारो समय सानुकूळ नथी एम जाणी पांडवोए महाप्रस्थाननो निश्चय कर्यो छे। पांच पांडवो हिमालयमां गया, भगवानु ध्यान भजन करता करता एमने देह छोड्या छे। हे शौनक महर्षियो, ब्राह्मणनी आज्ञा प्रमाणे परीक्षित राज्य करे छे, समय जता तेने इरावती थकी जन्म जे आदि चार पुत्रोनो जन्म थयो छे। एक दिवसनो समय छे, परीक्षित राजा दिग्विजयमां फरता फरता प्राची सरस्वती नदीना किनारे आव्या छे, अने त्यां परीक्षिते एक शूद्र पुरुषने बड़दना पग कापतो जोयो छे। राजाए एक पगे उभेला दुखी बड़दने पूछ्यु, तू कोण छे? आ तारा पग कापनारो शूद्र पुरुष कोण छे? त्यारे बड़दे कह्यु के हूँ धर्म छू, अने आ कड़ी युग छे मानस। तेने मारा त्रण पग कापी नाख्या छे, तप, शौच अने दया, आ त्रण पग कपाई गया छे। चौथो पग सत्य ई टक्यो छे। आ सांभळता राजा ने क्रोध चढ़्यो। राजाए म्यान माथी तलवार काढ़ी कड़ी युग ने मारवा जाए छे, त्यां तो कड़ी युग राजा ने शरणे थई गई। आ तो मारी ज नाखशे। कड़ियुग बे हाथ जोड़ी ने कहे छे, राजन मने मारो नहीं, मारो नहीं। मारा में हजारों दुर्गुणों छे, पण मारा में एक सदगुण छे। एक सदगुण कयो बताओ? यत फलम नास्ति तपसान योगेन समाधिना, तत् फलम लभते सम्यक कलौ केशव कीर्तनात्। आ एक कड़ियुगमां एक ज गुण छे, हो, एक ज गुण छे, बाकी बधाय दुर्गुण छे। जे फळ तप करवाथी नथी मळतुं, जे फळ योग साधनाथी नथी मळतुं, जे योग समाधि सुधी पहोंचे ए फळ नथी मळतुं, ए मात्र फळ मारा समयमां बस भगवानना नामनो संकीर्तन करे ने मळी जाय छे। एटला माटे अपना आ संप्रदाय में जुओ सतत भजन धुन कीर्तन थतुं रहे। धनुर्मास में जुओ पहली सवारे केटलाय मणसो ए भगवान नाम संकीर्तन करवामां पहोंची आवे छे। आ कळियुगनो गुण छे। एकमात्र भगवान नामनो संकीर्तन करवाथी ए मणस ए मोक्षनो फळ मेळवी शके छे। कड़ियुगमां आवो शुभ गुण विचारी परीक्षित राजाए एमनो वध कर्यो नहीं, पण आदेश आपी दीधो, तू अधर्मी तो छे ज, अने तू पापी तो छे ज, अधर्मनो मित्र छे, माटे मारा राज्यमां तारे रहेवू नहीं। जेटलो मारो राज्य छे ए राज्यथी तारे बहारे रहेवू।
ત્યારે કળિયુગ કહે છે મહારાજ, જ્યાં જોવું સર્વત્ર તમારું જ રાજ્ય દેખાય છે, તો આપ મને ચોક્કસ સ્થાન આપો કે આ જગ્યાએ તમારે રહેવાનું. ત્યારે પરીક્ષિત રાજાએ કહે છે, હે જ્યાં જુગાર રમાતો હોય ત્યાં રહેવું, જ્યાં મદ્યપાન થતું હોય ત્યાં રહેવાનું, જ્યાં વ્યભિચાર થતો હોય ત્યાં રહેવાનું, અને જ્યાં હિંસા થતી હોય, ચાર જગ્યા કળિયુગને રહેવા માટે આપી. પછી પરીક્ષિત રાજા કહે છે, પર્યાપ્ત છે કે તારી કઈ ઈચ્છા છે? તમે જો આજ્ઞા આપતા હો તો મને એક જગ્યા બીજી આપો. કે એ કયું હશે તમને ખબર છે? હે, કળિયુગને ખબર છે, એટલા માટે અહીં પરીક્ષિત રાજાએ મોકો આપ્યો. હવે તારી ઈચ્છા હોય એ પ્રમાણે કે. એટલે કળિયુગ બુદ્ધિ વાપરી અને એ કામ કરી ગયો. હા, સુવર્ણમાં મને વાસ આપો, સોનામાં. એ કયું સોનું? અણહકનું હોય, નીતિનું નહીં. હો નહીં, એવું માની લેશો કે સોનામાં કળિયુગ છે એટલે હવે આપણે ના જોઈએ. અધર્મથી કમાયેલું સોનું, અનીતિ વાળું સોનું, એમાં મને સ્થાન આપો. પરીક્ષિત રાજાને આ બીજી કોઈ ખબર નથી અને કળિયુગે માગી લીધું છે. રાજાએ તથાસ્તુ કીધું. પછી એકદા ધનુરુદ્યમ્ય વિચરન મૃગયાવને મૃગાનનો ગતસ્રાંતઃ ક્ષુદિસ્તસ્તૃષિતો પૃષં. એક દિવસનો સમય છે. પરીક્ષિત રાજાને વિચાર આવ્યો, મારા રાજ્યમાં એ બધા પટારાઓ ભર્યા છે, પટારાઓ ભર્યા છે, વડવાઓ બાપદાદા રાખી ગયા છે, આ એમાં શું હશે, શું હશે? સતત વિચાર આવતા રહ્યા. એક દિવસે પટારો ખોલ્યો, એમાં સરસ મજાનો હીરા માણેક જડેલો મુગટ જોયો, સોનાનો, સોનાનો મુગટ જોયો. મન લલચાઈ ગયો. એ મુગટ સીધો માથા ઉપર મૂક્યો, મૂક્યો અને કળિયુગની ખબર જ હતી આ અણહકનો છે, અને એ મુગટ હતો જરાસંધનો, અને એ ભીમ લઈને અહીં પટારામાં રાખેલો હતો. પણ એ તો એમને હાલ્યા ગયા અને એમને પટારામાં રહી ગયું. આ પરીક્ષિતના ભાગમાં આવ્યું. આ અણહકનું ધન માથામાં મૂક્યું અને પરીક્ષિત રાજાની બુદ્ધિ બગડી. હો, હા, બુદ્ધિ બગડી. મૃગિયા કરવા ગયા. મૃગિયા કરતા કરતા તરસ લાગી, પણ પાણી ક્યાંય મળ્યું નહીં, એટલે ઋષિના આશ્રમમાં ગયા. ઋષિ ધ્યાનમાં બેઠેલા, કોઈ આવકારો સ્વાગત કે કોઈ પાણીનું પૂછ્યું નહીં. એટલે રાજાએ વિચાર કર્યો, મારા રાજ્યમાં આવા બધા બેઠા છે, હું રાજા, મારી રૈયત, હું આવું, મને આવકારો ન આપે, એટલું નહીં પાણીનું ન પૂછે. એટલે રાધાને આ રાજાને ક્રોધ આવ્યો. મરેલો સર્પ પડ્યો તો બાણની ફણા ઉપર ચડાવીને ઋષિના ગળામાં મૂકી દીધો. આ કોને કરાવ્યું? હે, આ કળિયુગ જુઓ, આ માગીને લીધું છે ને, અને રાજાએ આપ્યું છે. રાજા તો ત્યાંથી પસાર થઈ ગયા, રાજમાં આવ્યા, મુગટ હેઠો મૂક્યો, વિચારો બદલાઈ ગયા.
મારાથી આવું કર્મ થયું? ઋષિના ગળામાં મેં મરેલો સાર પણ આખ્યો? મારા હાથે આવું કામ કેમ થયું? એ વિચારમાં ચડ્યા. આ બાજુ સમીક ઋષિના આશ્રમમાં સમીક ઋષિનો પુત્ર આવ્યો અને પિતાના ગળામાં આ મરેલો સાપ જોયો અને તરત જ સાપ આપી દીધો. જેને મારા પિતાના ગળામાં મરેલો સાપ મૂક્યો એને તક્ષક નાગથી 7 દિવસમાં મૃત્યુ થયો. આ અવાજ સાંભળી સમીક ઋષિ ધ્યાનમાંથી જાગી ગયા. હો બેટા, તું આ કોને ને આ કોની સાથે વાત કરે છે ને કોને આવા વચનો કહે છે? પિતાજી જુઓ તો ખરા તમારા ઘડામાં મરેલો સાપ. સમીક ઋષિ કહે છે, બેટા ત્યાં ખોટું કર્યું છે, જા એને ચેતવણી આપ જેથી કરીને પોતાના આત્માનો એ મોક્ષ સાધી શકે, તું જા. એટલે સમીક ઋષિનો પુત્ર રાજા પાસે આવે છે અને રાજાના વિચારો બદલાયા છે. એ વિચારે છે, મારા હાથે આવું કામ? રાજાને પાસે આવીને કહે છે, રાજન, મારાથી તમને સાપ અપાઈ ગયો છે. સાત દિવસમાં તમને તક્ષક નાગ કરડશે, તો 7 દિવસમાં તમે તમારું કામ સાધી લ્યો. એવમાભાષિત પુષ્ટસરાજ્ઞા લક્ષણયા ગિરા સત્યભાષત ધર્મજ્ઞો ભગવાન બાદરાયણ. સુખદેવા પરીક્ષિત રાજા પોતાના મોક્ષને માટે સંતની શોધ કરતા કરતા એમને સુખદેવજી મહારાજનો યોગ થયો. એમને પ્રાર્થના કરી, મારું 7 દિવસમાં મોક્ષ કેમ થાય? એના માટે સુખદેવજી મહારાજે શ્રીમદ ભાગવતની કથા સંભળાવવા માટેનો આરંભ કરી દીધો છે. 7 દિવસમાં તારો મોક્ષ થઈ જશે. એવમ આભાષિત પુષ્ટ સરાજ્ઞા લક્ષણયા ગિરા. સુત પુરાણી કહે છે કે હે મર્ષિયો, પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજ નો સંવાદ ચાલુ થયો છે. ગંગાને કિનારે પરીક્ષિત રાજા અનશન વ્રત લઈ અને શ્રીમદ ભાગવતની કથાનું શ્રવણ કરી રહ્યા છે. જુઓ ભક્તો, આપણે 5 દિવસમાં એમાંય પણ એક સત્રમાં આ શાસ્ત્રને પૂર્ણ કરવું અશક્ય છે. 7 દિવસ સુધી અનશન વ્રત 24 કલાક સતત એ અમૃત ધારા વહેતી રહી ત્યારે પરીક્ષિત રાજાનો મોક્ષ થયો. અને એ જ કળિયુગ છે, એમાંય આવરદા આપણી ઓછી, એમાંય પણ મંદબુદ્ધિ થતી ગઈ, એમાંય પણ આળસુ, હા એમાં હવે કામ કરી લેવું એ બુદ્ધિશાળી કહેવાય. હો એટલા માટે ઉદ્ધવ સંપ્રદાયમાં મહારાજ વારે વારે એમ કીધું, દાસના દાસ થઈ રહેજો. આપણે કોઈ એવી સાધના નહીં કરી શકીએ, નહીં કોઈ એવા વ્રત તપ કરી શકીએ, માત્ર સત્સંગમાં દાસાનો દાસ થઈને રહેશે ને તો મોટા પુરુષની ભગવાનની કૃપા થશે, તો એ નિર્દોષ બની અને ઠાકોરજીની સેવામાં લાગી જશે. આ સરળ ઉપાય છે ભક્તો, હા આ સરળ ઉપાય છે. પણ જેમ જેમ કળિયુગ આગળ મોટો થતો જાય ને તેમ તેમ આઈ એમ સમથિંગ, હું કંઈક છું. આજ માણસો હોદાને માટે લડે છે, હોદા માટે માણસો લડે છે.
महाराज एम विचारे मारे शरणे जे आव्यो अने ये दास थईने रहे गुलाम थईने रहे तो एने आपोआप मळी जाय। पानी नो घड़ो एमने रहे ने तो ये भरातो नथी, नमे त्यारे एमां पानी भराय छे। अमे ज्यारे भणता ने त्यारे ए वक्ते स्वामी आठमा धोरण मां एमां ए श्लोक आवतो, हैं श्लोक आवतो हो, भगवान आपने ये मुक्या छे ने, आपने अधूरा छे, अधूरा पूर्ण थवा माटे भगवान आ दुनिया नो सर्जन कर्यो छे। संपूर्ण कुंभो न करोति शब्दम अर्धो घटो गोसमुपैति नूनम विद्वान कुलीनो न करोति गर्वम गुणर्विहीना बहुजल्पयन्ति। खबर पड़ी है न पड़ी ने? संपूर्ण कुंभो न करोति शब्दम आखो पानी थी भरायेलो घड़ो होय ने ई शब्द नहीं करे, अवाज नहीं करे। अर्धो घटो गोस मुपैति नूनम अर्धो पानी नो भरेलो तो डच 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 कर्याज करे। पनिहारी माथा ऊपर पानी लईने जती होय ने छाटा उड़ाड्याज करे, उड़ाड्याज करे। अधूरो घड़ो हो आखो भरेलो उमरो अवाज नहीं करे। संपूर्ण कुंभो न करोति शब्दम अर्धो घटो गोसमुपैति नूनम विद्वान कुलीनो न करोति गर्वम। विद्वान पुरुष एने कहवाय पोताना कार्य में कोई दिवस गर्व न करे, अभिमान न करे। कोई पण काम कर्युं होय, आश्चर्यकारी कार्य कर्युं होय पण पोताना कार्य में कोई दिवस अभिमान न धरे। विद्वान कुलीन न करोति गर्वम गुणैर्विहीना बहु जल्पयन्ति। गुण वगरनो माणस होय आ मैं कर्यु आ मैं कर्यु बोल्याज करे सतत। तमे जोजो थोड़ू जेवू नानू एवू काम कर्यु ने आ मैं कर्यु हो आ मैं कर्यु आ मैं कर्यु भाई केवू सरस रूपाड्यु जो ई। एमां भले पंडिताई हसे, बुद्धिशाळी हसे, होशियारी हसे पण એ મૂર્ખમાં ખપાવી દે છે। એટલા માટે આપણે અધૂરા છીએ, પૂર્ણ કરવા માટે ભગવાન આપણને આ દુનિયામાં મૂક્યા છે। સત્સંગ કરી કરી કરીને આપણો ગળો ભરાય અને ભગવાનના ચરણમાં નમે એટલે દાસાનું દાસ થાય તો જ એનામાં સદગુણોનો આવિષ્કાર થાય છે અને એના કારણે ભગવાન અને મોટા પુરુષોની કૃપા થાય છે। પરીક્ષિત રાજાનો હવે ગળો ભરાવવાનો છે ત્યારે જ એમનો મોક્ષ થશે હો। એટલે ભગવત ચરિત્ર રૂપી આ ઈ પાણી એમાં ભરાશે, એની બુદ્ધિ નિર્મળ બનશે, પાપ દૂર થશે, માનસિક વિકારો દૂર થશે અને પછી જ એ ભગવાનનો ચરણનો સેવક અધિકારી બનશે। સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા સંભળાવી રહ્યા છે। બીજા સ્કંધમાં ભગવાને બ્રહ્માજીને ચતુશ્લોકી ભાગવતની કથાનો ઉપદેશ આપ્યો છે। પછી આગળ વધતા ત્રીજા સ્કંધમાં હિરણાક્ષ હિરણકશિપુનો જન્મ થયો અને વરાહ ભગવાનનું પ્રાગટ્ય થયું અને હિરણાક્ષનો વધ કર્યો। ચોથા સ્કંધમાં દક્ષ પ્રજાપતિ અને મહાદેવજી સસરા જમૈનો વચ્ચે ઝઘડો થયો એ બધી કથાઓ ત્યાં કહે છે, વિશેષ તમે વાંચજો। પાંચમા સ્કંદમાં ભરત આખ્યાન આવે છે જેના નામથી જે આ પૃથ્વી ઉપર આપે અખાડો જમાવ્યો છે જેને ભારત કહેવાય છે એ ભરત રાજા એ પંચમા સ્કંદમાં એનું આવેહૂબ ચરિત્ર આ સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને સંભળાવ્યું છે। છઠ્ઠા સ્કંદમાં
સત્સંગથી શું ફાયદા થાય છે અને કુસંગથી શું ફાયદો થાય છે એ વાતમાં એક આખ્યાન અજામિલનું બતાવ્યું છે. સાતમા સ્કંધમાં હિરણ્યકશિપુના પુત્ર પ્રહલાદ, આ ભગવાનમાં વિશ્વાસ રાખીને બેલો બેઠેલો નાનો બાળક, ત્રિલોકીને ગજાવનારા એના પિતાશ્રીનું કાંઈ ચાલ્યું નહીં, પણ ભગવાનનો દ્રઢ વિશ્વાસ એના કારણે પ્રહલાદજીનું રક્ષણ થયું અને પ્રહલાદજીનો વિજય થયો. એના માટે ભગવાન નૃસિંહ નારાયણનું પ્રાગટ્ય થયું. એ બધી કથાઓ સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને સંભળાવી. ક્યાં પૂછ્યા, જાગો છો ને? હે, આઠમા સ્કંધમાં મોહ માયામાં ફસાયેલો મગરના મુખમાં આવેલો ગજેન્દ્ર, હા, એમનો મોક્ષ હરિ અવતાર ધારણ કરીને કર્યો. એ કથાઓ આઠમા સ્કંધમાં છે. નવમા સ્કંધમાં જેમનો ડિસેમ્બર મહિનો જાય, જાન્યુઆરી આવે પહેલો મહિનો, અને એમાં રામચંદ્રજી ભગવાનનું મંદિરનો ઉત્સવ, સારા ભારતનો એક વિજય ધ્વજ ફેલાવવાનો છે એવા રામચંદ્રજી ભગવાનનું પ્રાગટ્ય નવમા સ્કંધમાં થયેલું છે. એનું ચરિત્ર ટૂંકમાં સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને સંભળાવ્યું છે. હવે ક્યાં જવાનું છે? હે, દસમ સ્કંધમાં, એમાં તો તમને બધાને ખબર છે. હવે કોણ આવશે? હે, બોલો બોલો. હે, કૃષ્ણ નારાયણ આવશે. પ્રેમાળ મૂર્તિ હો. આગળ એમના ચરિત્રોનું શ્રવણ કરીશું ત્યારે ખબર પડશે પ્રેમ મૂર્તિ કોણ છે ને કેવી છે. શ્રી શુક ઉવાચ. કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયોઃ રાજ્ઞાં ચોભયવંશ્યાણાં ચરિતં પરમાદ્ભુતમ્. રાજા પરીક્ષિત સુખદેવજી મહારાજને બે હાથ જોડીને કહે છે, મહારાજ આપ ચંદ્રવંશ અને સૂર્યવંશનો વિસ્તાર બહુ સંભળાવ્યો અને બંને વંશમાં ઉત્પન્ન થયેલા રાજાઓના અદ્ભુત ચરિત્રોનું તમે શ્રવણ કરાવ્યું ને ભાગવત એને કહેવાય કે ભાગવત પરવંશો ભગવત પરાયણ રહેલાના એવા પુરુષોના જેમાં ચરિત્રો છે એને ભાગવત કહેવાય. જાણે એવા એવા ભક્તો ના આખ્યાનો આ શાસ્ત્રમાં લખાયા એટલે ભાગવત કહેવાય છે. ભગવાનની પેઠે જીવન જીવનારા એવા પરમહંસો એવા રાજાઓ એમના ચરિત્રો તમે સંભળાવ્યા. હે મુનિવર, હવે યદુવંશમાં જેમણે અવતાર ધારણ કર્યો છે એવા કૃષ્ણ નારાયણના ચરિત્રો મને સંભળાવ્યા. અવતેર્ય યદો વંશે ભગવાન ભૂતભાવનઃ કૃતવાન યાનિ વિશ્વાત્મા તાનિ નો વદ વિસ્તરાત્. વસુદેવ કથા પ્રશ્ન પુરુષાં સ્ત્રીં પુતાં પુનાતિઃ વક્તારં પૃચ્છકં શ્રોતૃં તત્પાદ સલિલં યથા. સુખદેવજી મહારાજ કહે છે, રાજન આંભરો, જેમ ગંગા નદી સ્પર્શ કરનારને પાવન કરે, સ્નાન કરનારને પાવન કરે, તેમ ભગવાનની કથા કહેનાર, કથાને પૂછનાર, કથાને બે કાનથી સાંભળનાર આ ત્રણેયને પવિત્ર કરે છે. જેવી જેનામાં શક્તિ એ પ્રમાણે એમનું કાર્ય થાય છે.
भूमिर्दुप्त नृव्य व्याज दैत्यानिकषयायुत आ पृथ्वी ऊपर कड़ी युग अधर्म ने शायता थी पोतानो चरण विस्तार्यो छे ए वखते ज्यां जुओ तो अधर्म देखाय छे अने ए वखते पृथ्वी दुखी थई गायनो रूप धारण करी अने ब्रह्मा ने शरणे गई छे। पृथ्वी देवी ने पर्वतोनो भार नथी लागतो, कोई मोटी मोटी जबरदस्त इमारतो गोठवे एनो भार नथी लागतो, तो पृथ्वी ऊपर पाप थाय एनो भार लागे छे। एटले पृथ्वी देवी भगवान ब्रह्माजी ने शरणे गई छे, निवेदन कर्युं के हे ब्रह्मन, मारा ऊपर पाप बहु वध्युं छे, एना कारणे हूँ परेशान छू, एटला माटे कंई करो। ब्रह्माजी पृथ्वीनो दुख सांभळी देवताओं ने महादेव ने साथे ले क्षीर सागर में शेष सया ऊपर शयन करी रहेला भगवान नारायण त्यां जई पुरुषोक्तना मंत्रों थी स्तुति करी छे। अने ए वखते भगवान ने आकाशवाणी द्वारा ब्रह्माजी ने आदेश आप्यो, એટલે બ્રહ્માજીએ દેવતાઓને કહ્યું, સાંભળો સાંભળો, ભગવાનનો આદેશ થઈ ગયો છે। શું શું થયું, કયો આદેશ થયો? બ્રહ્માજી કહે છે, સાંભળો, વસુદેવ ગૃહે સાક્ષાત ભગવાન પુરુષઃ પરઃ જનિષ્યતે તત્પ્રિયાર્થમ સંભવંતો સુરસ્ત્રિયઃ। આપણે ભગવાનની પ્રાર્થના કરીએ, પ્રાર્થનાને સાંભળીને ભગવાન ધ્યાન દોર્યું કે હું પોતે પૃથ્વી ઉપર અવતાર ધારણ કરીશ અને આ પૃથ્વીનો ભાર હું ઉતારીશ। દેવતાઓ કહે છે, ક્યાં જન્મ લેશે? આમ બધા આમ આશ્ચર્ય લાગ્યો, ક્યાં? બ્રહ્માજી કહે, વસુદેવ ગૃહે, વસુદેવના ઘરમાં અવતાર લેશે અને દેવકી થકી જન્મ ધારણ કરશે। બ્રહ્માજી કહે છે, એકલા નથી આવવાના, આપણે બધાને સાથે ત્યાં જવાનું છે। એકલા એકલાય નહીં હો, હા તમે આવો ને તમારા પત્ની રહી જાય એમની બધાને આપણે ત્યાં જવાનું છે। સારા એ દેવતાઓ પોતાના પત્નીની સાથે બધાને ત્યાં જુદી જુદી જગ્યામાં બધાને જન્મ લેવાનો છે, આવો ભગવાનનો આદેશ થયો છે। સુખદેવજી મહારાજ કહે છે, એ વખતે મધુરા નગરીમાં ઉગ્રસેન રાજાનું રાજ્ય હાલતું હતું। ઉગ્રસેન રાજા ધર્માત્મ પુરુષ, એમને પુત્ર કંસ એ મતલબી હતો, સ્વાભાવિક રીતે એનામાં હિંસા રુચિ હતી, બીજાને પીડવામાં એ આનંદ માનતો હતો। સર્વત્ર એમણે પોતાની નામના વિસ્તારવાની ઈચ્છા હતી। અને દરેક પ્રજાજનોને એક કંસ હેરાન કરી રહ્યો હતો। સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, એ ઉગ્રસેનના નાના ભાઈ દેવક, એમની પુત્રી દેવકી, વસુદેવ સાથે એમને સગપણ થયા, લગ્ન કરાવડાવ્યા, આનંદમાં મોટા પ્રમાણમાં વસુદેવની દેવકી સાથે લગ્ન થયા, બહુ આનંદ થયો લગ્ન મહોત્સવ જોઈને। અને જ્યારે દેવકી પુત્રીને કંસ વિચારે, આમ તો હું તો દુષ્ટ જ છું, દરેક ચારે બાજુ ચારે ખૂણે ખૂણામાં મારી દુષ્ટતા ફેલાય છે
અને માણસોના મનમાં હું તો દુષ્ટ જ છું, આવું તો ખબર જ છે જ. હા, એટલે હું સજ્જન બનું, માણસના જીવનમાં સત્ય પણ હું દેખાડું, એવું કંઈક કાર્ય કરું જેથી કરીને મારું દુષ્ટપણું દબાઈ જાય. હા, આવું થતું હોય કળી યુગમાં. હો, થોડું પાપ થયું હોય તો હાલો ઠાકોરજીને સંતોને જમાડ્યા, પાપ દૂર થઈ જાય. હા, એવું નથી થતું હો, એનાથી પાપ દૂર નથી થતું. કરેલા પાપ તો ભોગવવા જ પડે. કંસ વિચાર કરે છે, મારાથી તો કામ તો નબળું થયું છે, પણ હવે ઢાંકવું એટલા માટે હવે સજ્જનતા વાપરે છે જેથી કરીને માણસના હૃદયમાં મારું સ્થાન સારું રહે. એટલે પ્રેમ બતાવ્યો. હો, કેવો પ્રેમ જોજો તમે. હો, કંસ કહે છે કે દેવકીની પુત્રી વસુદેવના પત્ની એમણે મારા હાથે મારે દાયજો આપવો છે. એટલે જ્યારે દેવકીને વડાવે છે એ વખતે સોનાના અંબાડીવાળા 400 હાથી આપ્યા. કેટલા સોનાની અંબાડીવાળા હો! એટલું જ નહીં, 1500 ઘોડા આપ્યા, 1800 રથ આપ્યા, અને સુંદર શણગારેલી 200 દાસીઓ આપી સેવા માટે. વસુદેવ દેવકી રથમાં બેઠા છે. હવે થોડુંક તો એમ થાય ને, કંસ કંઈક સજ્જન છે, આટલું બધું આપ્યું બહેનને, રથમાં બેઠા. કંસ વિચારે છે, આપણી ક્રૂરતા નિર્દયતા દબાઈ જાય એના માટે નાટક કર્યું, પ્રેમમાં આંસુ આવ્યું, લોકોના મનમાં એમ થયું કેટલો પ્રેમ કંસને પોતાની બહેનમાં જુઓ તો ખરા, કેટલો પ્રેમ, કેટલો પ્રેમ. આપણે માનતા હતા કે આ તો દુષ્ટ સ્વભાવનો ક્રૂર છે, નહીં નહીં, આ તો પ્રેમાળ છે. જાણે આમ રૂપ બદલાઈ ગયું હોય એવી રીતે કંસ પોતાનો વ્યવહાર કર્યો. પણ ભગવાને વિચાર કર્યો, આવું ને આવું સતત રહેશે તો કેમ ચાલશે. એટલે ભગવાન અષ્ટમાષ્ટમો ગર્ભહંતાયામ વહસે બુધ. ભગવાન આકાશવાણી દ્વારા કીધું કે રે મૂરખ, જેને તું તારી બહેન માનીને વરાવે છે એનો 8મો બાળક તારો કાળ છે. લ્યો, કેવી સજ્જનતા એની, કેવો પ્રેમ હતો, ને આખું બદલાઈ ગયું. હે, આ અવાજ સાંભળ્યો અને વાતાવરણ બદલાઈ ગયું. હો, અને મ્યાનમાંથી તલવાર નીકળી ગઈ, દેવકીનો ચોટલો પકડી લીધો. દેવકી હોય તો જ 8મો જન્મે અને તો જ મારું મૃત્યુ થાય. હાય હાય હાય, માણસો બધા વિચાર કરો, આ તો સજ્જન તો આ તો નીકળી પડ્યું. હો, મરવાની બધાની બીક હોય કે ન હોય? બધાની હોય. હમણાં જ મારી નાખું, હમણાં જ મારી નાખું. અને જ્યાં મરવા જાય ત્યાં વસુદેવજી હાથ પકડી લીધો. વસુદેવજી હાથ પકડી લો. હા હા, આ શું કરો છો? તમે તો રાજપુત્ર કહેવાઓ, તમારી કીર્તિ તો જુઓ, તમારો વિવેક અમ ગુમાય છે. તમે તો વીર પુરુષ કહેવાઓ, તમારા તો લોકો વખાણ કરે છે કેટલો એ પ્રેમાળ, તમે તો કેટલા પ્રેમાધીન છો, અને તમને આ શોભે કે? એમાંય પણ આ લગ્ન પ્રસંગમાં બહેનનો ચોટલો જાલીને આ તમારાથી કૃત્ય કરાય કે? તમને કલંક લાગશે. કંસ કહે, આ દેવકી મારા કાળને જન્મ આપશે એનું શું કહે? હું મારા મોતને હામેથી બોલાવું? વસુદેવ કહે છે,
ના કંસ, મૃત્યુ તો જ્યારથી જન્મ થયો છે ને ત્યારથી નક્કી થઈ જ ગયું છે, આ તારીખનું મૃત્યુ થવાનું જ છે. મૃત્યુર્જન્મવતાં વીરદેહેન સહજાયતે અદ્ય વાબ્ધસતાન્યન્તે વા મૃત્યુર્વા પ્રાણીનાં ધ્રુવ. ચોક્કસ નક્કી થઈ ગયું છે, જન્મ થયો એટલે મૃત્યુ નક્કી જ છે. કંસ કહે, હું એ કઈ ન જાણું, મારી બેન અત્યારે જ મારી નાખું. સુખદેવજી મહારાજ કહે છે, રાજન, વસુદેવ વિચારે આ પાપી છે, સ્વભાવે કરીને દુષ્ટ છે, ગમે તેમ કરીને હમણાં આને રોકો. એટલે વસુદેવ કહે છે, તને દેવકીના પુત્રથી ડર છે ને? કે દેવકી થકી તો નથી ને? ના, જા, હું વસુદેવ છું, પ્રતિજ્ઞા આપું છું, વચન આપું છું, જેટલા જેટલા પુત્ર જન્મશે એ હું તને આપી દઈશ. બસ, કંસ ભલે દુષ્ટ છે પણ વસુદેવ પ્રત્યે એને વિશ્વાસ છે, આ જૂઠું નહીં બોલે, જે બોલ્યા છે એ કામ કરશે. ત્યાં તું આ મામલો બધો પૂરો થઈ ગયો. પછી વસુદેવ અને દેવકી પોતાના ઘરે આવ્યા છે. વસુદેવજી કહે છે, દેવી શું કરશું, જેટલા જેટલા પુત્ર જન્મશે હવે તો તારો ભાઈ મારી નાખવાનો છે, કે શું ગૃહસ્થાશ્રમ માનશું કે પછી સંન્યાસાશ્રમ લઈ લેશું, શું કરશું, કે હે શું કરશું? કે જો આકાશવાણીએ આપણને કીધું છે કે વસુદેવ દેવકી થકી મારે જન્મ લેવો છે એટલે ગ્રસ્થાશ્રમ માંડવો જ પડશે, બાકી તો ઈશ્વરની ઈચ્છા. દેવકીએ ગ્રસ્થાશ્રમ માંડવાનો ઠરાવ કરી લીધો અને વસુદેવજીએ સંમતિ આપી દીધી. ગ્રસ્થાશ્રમ શોભી રહ્યો છે. સુખદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત રાજન, સમય જતા વસુદેવ અને દેવકી થકી એક પુત્રનો જન્મ થયો છે, એમનું નામ કીર્તિમાન રાખવામાં આવ્યું છે. પ્રતિજ્ઞા પ્રમાણે વસુદેવ બાળક લઈને કંસ મહારાજાને આપવા ગયા છે. લ્યો, આ પુત્રનો જન્મ થયો છે, આપ્યો. કંસ વિચારે છે, મને તો આઠમો ગર્ભ મરનાર છે, આઠમો દીકરો મારનાર છે, પહેલાથી મને કઈ નથી, લઈ જાઓ ઘરે લઈ જાઓ. વસુદેવજીને વિશ્વાસ નથી આવતો, હો આ દુષ્ટ છે, ક્યારે કેમ બુદ્ધિ ફરે ને ક્યારે કરે. કીર્તિમાન દીકરાને પાછો લઈ આવ્યા. આ બાજુ નારદજી વિચાર કરે છે, જલ્દી ગળો ભરાય તો કામ થાય કે જાને. એટલે નારદ મુનિ પહોંચી આવ્યા. નારાયણ નારાયણ નારાયણ. નારાજી કે છે, કેમ કંસભાઈ, બરાબર છે ને? કે કંસ કે, હા બધું બરાબર છે, સુખેથી રોટલા ખાઈએ છીએ, સુખેથી રાજમાં રહીએ છીએ, બધું બરાબર છે. નારદજી કે, શું ધૂળ બરાબર છે, કે શું ધૂળ બરાબર છે, તારા માથે મોટ મોહત તારું મૃત્યુ આંટા મારે છે, શું બરાબર છે? તને હજી ખબર છે કે આજ બધા દેવતાઓ એક ષડયંત્ર રચીને આજ બધા ગોકુળમાં મથુરામાં બધા જન્મ લઈ ચૂક્યા છે, ખબર છે તને? તને મારનારું ક્યાંક જન્મી લેશે, અવતાર લેશે, તને કઈ ખબર નહીં પડે. તું આમ તારા ગમંડ મને અભિમાન મને આમ ને એમ રહ્યા કરે છે, મને ચિંતા છે, તું મારો છે, એટલે મારી ફરજ તને સાવધાન કરવાની. કંસ કહે, તો હું શું કરું, અને મરી નાખું? એ મને ખબર નહીં, એ હું કેમ કહું તું અને મારી નાખ એમ? બધી ગણતરી કરાવડાવી હો, ક્યાંથી આઠમો થાય, ક્યાંથી કેમ આઠમો થાય, તું મરી નાખું અને એ મને ખબર નથી. આટલું કહીને નારદ મુનિ ત્યાંથી હાલતા ગયા, ચકડુડે ચડાવી ગયા બુદ્ધિને, શું કરવું હવે?
આ બાજુ ભગવાન નારાયણ શેષ નારાયણને કહે છે કે હું પૃથ્વી ઉપર અવતાર ધારણ કરવાનો છું, તો તમે પહેલા ત્યાં રોહિણીને ત્યાં શંકરસણ રૂપે જન્મ ધારણ કરો, પછી યોગ માયાને કહ્યું છે તું પણ ગોકુળમાં નંદજીને ત્યાં યશોદાને ત્યાં તું જન્મ ધારણ કર, અને પછી હું ત્યાં આવું ને તમે અહીંયા આવજો. આ બધી ગોઠવણી થઈ ગઈ અને ભગવાનની આજ્ઞાથી બધી ગોઠવણી થઈ ગઈ અને દાવજી મહારાજે જન્મ ધારણ કરી લીધો. બોલો દાવજી મહારાજની. પછી યોગ માયા આ બાજુ જન્મ ધારણ કર્યો છે અને આ બાજુ કંસ વિચાર કરે છે, ગુરુજી તો આદેશ આપીને ચાલ્યા ગયા પણ હવે કરવું કેમ નક્કી નહીં. એટલે વસુદેવ અને દેવકીને કારાગૃહમાં પૂરી દીધા અને કીર્તિમાન દીકરાને દિવાલમાં પછાડીને મારી નાખ્યા. આમ કરતા એક પછી એક પુત્રનો જન્મ થતા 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 બધાને એ કંસ મારતો ગયો અને સાતમો ગર્ભ સ્રવી ગયો. એ સંકર્ષ જન્મ લઈ લીધો. વાત ફેલાણી કે ગર્ભ સ્રવી ગયો, ગર્ભ સ્રવી ગયો. એટલે હવે કંસ મહારાજા સાવધાન બન્યા છે અને ચોકીદારોને સાવધાન કરી લીધા કે હવે સાવધાન રહેજો, સૂતા ન રહેજો, સાવધાન રહેજો. હા, હવે તૈયારીમાં છે કે આઠમો હવે તૈયારીમાં છે. એટલે બધા તૈયાર થઈ ગયા છે. અને એ વખતે વસુદેવ દ્વારા દેવકીના ઉદરમાં ભગવાન પધાર્યા છે એટલે દેવતાઓ ભગવાનની સ્તુતિ કરવા આકાશ માર્ગમાં આવી ગયા છે. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ યોનિ નિહિતમ ચ સત્યે સત્યસ સત્યમૃત સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વામ શરણમ પ્રપન્ના. દેવતાઓની ભગવાનની સ્તુતિ કરી છે, તમે સત્ય છો, સત્ય છો, સત્ય સ્વરૂપ છો, તમારું કાર્ય બધું સત્ય સત્ય છે, એવા સત્યાત્મક ભગવાન તમને અમે શરણે છીએ. પછી માતા દેવકી ભગવાનની સ્તુતિ કરી છે, હે માં, આ હે પ્રભુ, હે પ્રભુ તમે જલ્દી પધારો, જલ્દી પધારો, જલ્દી પધારો, અમારું કલ્યાણ કરવા માટે જલ્દી પધારો. સુખદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત રાજા, પ્રભુ દેવકીના ઉદરમાં છે, દેવતાઓ સ્તુતિ કરી છે, દેવકી અતિ શોભાયમાન બન્યા છે. ધીમે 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 વાતાવરણ ચેન્જ થતું જઈ. કંસ મહારાજાને ખબર પડી કે મારો આઠમો તો આવી ગયો છે, મારી બહેનના ઉદરમાં આવી ગયો છે મારો કાળ. આવા દેવકી કોઈ દી રૂપાળા નતા પણ હવે રૂપાળા થયા છે. કેટલા જુઓ તો ખરા, કેવો પ્રકાશ અને કેવા શોભી રહ્યા છે. આ બધી આધ્યાત્મિક કથાઓ છે. ભગવાન જેના હૃદયમાં આવે ને ત્યારે એ માણસની આંખો, આખું મુખ, પ્રકૃતિની વિલાસ, વાણીની સૌંદર્યતા બધી બદલાઈ જાય, એટલો પ્રેમાળ બની જાય, એટલો પ્રકાશ ઉદાર દિલનો બની જાય. દેવકી એટલા પ્રકાશમાન બન્યા ને કંસને નક્કી થઈ ગયું આ તો હવે આવવાનો છે. એટલે ચોકીદારોને એટલા મજબૂત બનાવી દીધા. હો, સુખદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત રાજન, ધીરે ધીરે સમય પસાર થતો ગયો, શિયાળો ગયો, ઉનાળો આવ્યો, ચોમાસું આવ્યું, ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો. અષાઢ ઉચારમ મેઘમલારમ બની મહારમ જલધારમ, એ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. આકાશમાં વાદળાઓ આ ચોવડા બની ગયા, હાથીની સૂંઢ જેવડી ધારાથી મુશળધાર વરસાદ વરસાવા લાગ્યો. સમુદ્ર ખડબડવા લાગ્યો, નદીના નાળા છલકાયા, યમુના બે કાંઠે વહેવા લાગી,
આમ અષાઢ પૂરો થયો ને શ્રાવણ મહિનો આવી પહોંચ્યો છે. કૃષ્ણ પક્ષ ગયો ને કૃષ્ણ પક્ષમાં એકમ બીજ ત્રી ચોથ આમ કરતા આઠમીની તિથિ પહોંચ્યા. સુખદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત રાજન, આઠમીની રાત્રિ સંધ્યાકાનું થયું અને રાત્રિ ધીમે ધીમે આગળ વધવા લાગી. એ સમયમાં ચંદ્ર રોહિણી નક્ષત્રમાં બધાએ પોતપોતાના વ્યવસ્થિત રીતે ગોઠવાઈ ગયા છે. ભગવાન જ્યારે જન્મ થાય ને ત્યારે બધાય નક્ષત્રો ભગવાનને અનુકૂળ થાય, અને આપણો જન્મ થાય ને તો એ નક્ષત્રને અનુકૂળ થવું પડે. હા, પણ ભગવાન એ નક્ષત્રો ભગવાનને અનુકૂળ થાય. ભગવાન ક્યારે જન્મ લે છે એ પ્રમાણે બધાએ પોતે ગોઠવાઈ જાય, અને આપણા મન નથી ગોઠવાતા, આટલો ફરક છે. અને જોત જોતામાં અનેક પ્રકારના વાજિંત્રો વાગવા લાગ્યા છે. ઝાંઝ પખા ઝાલ જંતર નોબત ઢોલક બધાય વાગે છે, શરણાઈઓ વાગે છે, અને એમાં ગંધર્વો કિન્નરો પોતપોતાના નૃત્ય કરવામાં આજ આનંદિત બન્યા છે. વિદ્યાધરીઓ અપ્સરાઓ નૃત્ય કરવા લાગ્યા છે. સારાય જગતમાં દરેક જગ્યાએ મંગળ વર્તાઈ રહ્યું છે. ગોર અંધારી રાતમાં તારાઓ એટલા જગમગ જગમગ થાય છે, જાણે ડેકોરેશન ગોઠવ્યું. વીજળીના ચમકારો થઈ રહ્યા છે, રૂમઝુમ રૂમઝુમ વરસાદ આવી રહ્યો છે. એ સમયમાં એટલો ભગવાનનો પ્રભાવ, શાળાએ સારીએ પ્રકૃતિ પોતાના સ્વભાવો બધાએ મૂકીને એ સમયમાં એટલા સાવધાન બની ગયા છે. ઋષિ મુનિઓ યજ્ઞ કરતા હતા અને યજ્ઞમાં ધુવાણા પણ બંધ થઈ ગયા, નિર્ધોમ અગ્નિ બની ગયા છે. વૃક્ષો ડોલવા લાગ્યા, પુષ્પો આજ આનંદમાં ખીલી રહ્યા છે, નૃત્ય કરી રહ્યા છે. ભમરાઓ ગુંજન કરે છે અને મુરલાઓ પોતાના કંઠથી ટોહો ટોહો આવા અવાજ કરે છે. કોયલ પણ કુહ કુહ કરે છે, બપૈયાઓ પિયુ પિયુ આવા શબ્દો પુકારે છે, અને ડેડકાઓ ડ્રાવક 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 અવાજો કરે છે. આવા પવિત્ર વાતાવરણમાં શ્રાવણ વદ અષ્ટમીના મધ્ય રાતે બરોબર 12 વાગ્યે જેમ પૂર્વ દિશામાં સોળે કડાઓથી પૂર્ણ ચંદ્રમાનો ઉદય થાય, તેમ માતાના ઉદર થકી દેવકી થકી સ્વયં નારાયણ ચતુર્ભુજનો પ્રાદુર્ભાવ થયો છે. બોલો ચતુર ભગવાન કી જાગજો. તમદ્ભૂતમ બાલકસ્મદ્ભૂત ક્ષેક્ષણમ. કેવા ભગવાન શોભતા હતા, કરોડો કામદેવના રૂપને જાણે લજાવતા હોય એવી માધુરી મૂર્તિ, રૂપ માધુર્યવાળા અને અવતિ સૌંદર્ય એવા ભગવાનના નેત્રોને જોઈને અતિ આનંદ થાય છે, એવા ભગવાન શોભી રહ્યા છે. અને એ વખતે દેવકી કહે છે, પ્રભુ આ ચતુર્ભુજ રૂપમાં કેવી રીતે હું મારું વાત્સલ્ય તમને આપી શકું? તમે નાના થાવ ને તો મારો પ્રેમ મારી વાત્સલ્યતા હું તમને આપું, અને તમે એમાં આનંદ માણો એવું કંઈક કરો. એટલે ભગવાન તરત જ બાલ સ્વરૂપે બની ગયા. બોલો બાલ કૃષ્ણ ભગવાન કી. પછી તો ભગવાનના આદેશ પ્રમાણે વસુદેવજી બાલકૃષ્ણ લાલને ટોપલામાં મૂકી માથા ઉપર મૂકી, અને જુઓ ભગવાન કેવા, હાથમાં કડીઓ લાગેલી હતી, બંધન હતા, પણ ભગવાનનો સ્પર્શ થયો અને ભગવાન માથા ઉપર આવ્યા અને બીડીઓ બધી છૂટી ગઈ, દરવાજા ખુલી ગયા, ચોકીદારો બધા ઊંઘી ગયા, અને આ બાજુ રાજ દરબારમાંથી વસુદેવ બહાર નીકળ્યા.
ત્યાં ધીમો ધીમો વરસાદ વરસાદ ને એમ આજે હું મારા પ્રભુને સ્નાન કરાવડાવું, અને આ બાજુ શેષ નારાયણને એમ એ મારા પ્રભુ ઉપર વરસાદ પડે તે છત્ર છાયા ઉપર રહી ગયા. વસુદેવજી યમુનાના જળમાં પ્રવેશ કર્યો, બંને કાંઠે યમુના એમ ને એમ છલકાઈ રહે છે. યમુનાને એમ છે મને પ્રભુનો સ્પર્શ થાય, એમની ઈચ્છા જાણીને બાલ પ્રભુ ચરણ લાંબો કર્યો અને યમુના સ્પર્શ થઈ ગયો, અને પછી યમુનાજીએ માગ આપી દીધો અને વસુદેવજી ગોકુળમાં આવ્યા. યશોદાના ઘરમાં યોગ માયાએ જન્મ લીધેલો, બાલકૃષ્ણલાલને ત્યાં હુડાવી દીધા, યોગ માયાને પાછા લઈ આવ્યા. કોઈને કાંઈ ખબર નથી. આ સાંભળતા મને એ માંડવીનો પ્રસંગ યાદ આવે. જ્યારે વૃંદાવન વિહારી આપણા નવા મંદિરમાં આવ્યા ને ત્યારે એ પ્રસંગ મેં જોયો. ભગવાન જ્યારે નવા મંદિરમાં આવતા હતા ને ત્યારે બધા હુતા, નહીંતર તમે જુઓ એ બજાર જાગતી જ હોય, પણ એ વખતે તમે જુઓ આ ભગવાનનો કેટલો પ્રભાવ. વસુદેવજી આવ્યા, પાછા દરવાજા ખુલી ગયા અને પાછા એ બંધન બેડિયું બધી લાગી ગઈ, અને સવાર પડે અને યોગમાં અવાજ કર્યો. હા, અવાજ કર્યો હો રોવાનો, અને ઓલ્યા ચોકીદારો જાગતા હતા, ઓ અવાજ આવ્યો, આઠમો જન્મ્યો, આઠમો જન્મ્યો. અને કંસ મહારાજાને સાદ આપ્યો કે આઠમો જન્મી ચૂક્યો છે, અને તરત જ કંસ મહારાજા પહોંચી આવ્યા હો, અને હાથમાંથી દેવકીના હાથમાંથી બાળકને લઈ અને જ્યાં પછાડવા જાય ત્યાં દેવકી કહે છે, ભાઈ ભાઈ થોડીક દયા તો રાખો, કે થોડીક દયા રાખો, કેમ તમે મારા કેટલાયને મારી નાખ્યા, તમને તો દીકરાથી બીક હતી ને, આ તો એક બાળકી જન્મી છે, એટલી તો દયા રાખો, દીકરીને મારી નાખશો. પણ વિશ્વાસ ના આવ્યો હો. આકાશવાણીએ કીધેલું હતું આઠમો ગર્ભ તને મારનાર છે, જ્યાં એ યોગ માયાને પછાડવા જાય ત્યાં યોગ માયા છટકી અને આકાશ માર્ગે કીધું, રે મૂરખ તું હૂતો જ રહ્યો, તને મારનારો જન્મ ધારણ કરી લીધો છે, હવે શું થાય. આ બાજુ ગોકુળમાં એટલો આનંદ સવાર થયો, અને દરેક જગ્યાએ કે નંદજીને ત્યાં લાલ ભયો, નંદજીને ત્યાં લાલ ભયો, અય સારાય ગોકુળમાં આનંદ. 60-80 વર્ષે દીકરો થાય ને કેવો આનંદ હોય કયો. અને નંદજી તો એટલા રાજીના રેડ થઈ ગયા, એટલા રાજીના રેડ, કેટલા દાનો આપ્યા, ગાયોના દાનો, રૂપિયાના દાનો, સોનાના દાનો આપીને કેટલાય ને રાજીના રેડ કરી દીધા. એટલો આનંદ, એટલો જ નહીં ગોકુળ વાસીઓને પણ એટલો આનંદ, એટલે બધાએ આવીને નંદજીને ત્યાં લાલાનો ઉત્સવ કર્યો. એમાં આપણે પણ સાથ દઈએ હો, માડા રાખી દો. હા, આપણે આજ ગોકુળમાં જવાનું છે, અને માથું આમ ડોલાવીને એટલા મગ્ન થઈને માત્ર 5 મિનિટમાં જાઓ સ્વામી, હા ધૂન મહોત્સવ કરી લઈએ. વસુદેવ દ્વારે દેહ તારે પાર ટાળે ઓમ કે, વસુદેવ દ્વારે દેહ તારે પાર ટાળે ઓમ કે, સુરકાજ સાર સંત તારે ગિરધારી
नंद गिरा नंद भयो जय कन्हैया लाल के नंद गिरा नाम ही संभारा
શાંતિમાં ભગવાનનું પ્રગટ્ય થયું. વ્રજવાસીઓને અતિ આનંદ થયો અને નંદજી બ્રાહ્મણોને ખૂબ દાન આપ્યા, વ્રજવાસીઓને જમાડ્યા. ધામધૂમથી ઉજવવું સ્વાયો છે. પછી હવે સમય જતાં આગળ ભગવાન બાલચરિત્રો કરશે એની કથા આપણે આવતીકાલના કથા પ્રસંગમાં શ્રવણ કરીશું. ભગવાન આવ્યા ત્યારે ગોકુળિયામાં શું થયું છે? બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, પૂજ્યપાદ વક્તાશ્રી, આજે અંજાર ભુજથી કોડે ગુરુકુળથી પધારેલા બ્રહ્મનિષ્ઠ સંતો વાલા ભક્તો, જય સ્વામિનારાયણ. અક્ષર નિવાસી કાનજીભાઈ મનજી પિંડોરિયા એની પુણ્ય સ્મૃતિમાં આ કથા ચાલી રહી છે. આ પરિવારની ઈચ્છા હતી કે આ કથામાં, અમારા બાપાની કથામાં સંતો ઘણા આવે. શાંતિલાલભાઈ ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે, નારાયણભાઈ નેરુબીથી આવ્યા છે. એક પિતાશ્રીની કથા માટે આટલો લાંબો પંથ કાપીને વિદેશની ધરતી છોડીને આજે આ કથામાં આવ્યા છે. આશા હતી કે અમારી કથામાં સંતો વધારે રહે, પ્રયત્ન કરજો. પણ તમને ખબર છે અમારો કતીરો ચાલે છે. અત્યારે માંડવી મંદિરમાં કથા ચાલે છે, દોઢમાં હાલે છે. આજે અહીંયા કાલ કે પમદી કથા આપણે કોડાઈ કોડાઈ મંદિરો બેસે છે, પછી ઉડશે એટલે પછી વાડીમાં બેસવાની છે. એટલે કથામાંથી કથા હજી બુકિંગ ચાલુ છે, સમજા. માંડવીમાં તો દાડે દાડે દિવાળી છે સાધુ માટે, કથાની પરંપરા છે. આ સત્સંગ માંડવીનો બહુ અદ્ભુત દિવ્ય સત્સંગ છે. એટલે હરિભક્તો કથા પારણ કરીને કંટાળતા નથી, એ અમને ખૂબ આનંદ છે. આજે વસંતભાઈ, શાંતિલાલભાઈ, નાનભાઈની ઈચ્છા હતી કે સંતો આવે વધારે અમારી કથામાં. જો આજે છે અંજારથી કોઠારી સ્વામી, સુખદેવ સ્વામી, પરમેશ્વર સ્વામી, અંજાર તો અત્યારે તડામડ ચાલુ છે, ઉત્સવની ખૂબ તૈયારી ચાલુ છે. એમ છતાંય જો સુખદેવ સ્વામી આવ્યા છે, પરમેશ્વર, એ બધા પાયાના પથ્થર છે, સમજા. યજ્ઞ કરશે ને મંદિરે, અને સ્વામીના પરમેશ્વર સ્વામીને બધા સંતોને હસ્તક જ ઊભા થયા. અને આપણું આ મંદિર જો પાયાના પથ્થર છે. પરમેશ્વર સ્વામી ખૂબ મહેનતો કર્યું છે. અત્યારે પાછા અંજાર મંદિરનો સમય અને ઉત્સવની જોરદાર તૈયારી ચાલી રહી છે. આટલી પ્રવૃત્તિ હોવા છતાં આજે સમય કાઢીને અહીંયા આવ્યા છે. અને ભૂજથી ઈશ્વર સ્વામીને જે બધા સંતો આવ્યા છે, કોડાઈ ગુરુકુળથી શાસ્ત્રી સ્વામી, કૃષ્ણજીવન સ્વામી પોતાના મંડળના સંતોને લઈને પધાર્યા છે. એક વખત આ સંતોને તાલીમનાથી આપણે વધાવી લઈ. જાજુ કેવું નથી, આપણે બની શકશે સમય પ્રમાણે એ વક્તાઓને સંતોને આપણે લેશું, એના આશીર્વાદ લેશું. તો અત્યારે અંજારથી પધારેલા અંજાર ઘનશ્યામ મહારાજના આશીર્વાદ લઈને પધાર્યા છે સુખદેવ સ્વામી, મંદિરના કોઠારી છે. એમને વિનંતી કરીશ આ સભામાં આવી આશીર્વાદ દેશે. હા, સુખદેવ સ્વામી એમ કે અમારા પરમેશ્વર, પરમેશ્વર સ્વામી આ મંદિરના પથ્થર છે, સમજા. આ મંદિર એના હાથે ઊભું થયું છે. તો પરમેશ્વર સ્વામીને કહીશ પધારશે, સંતોને રૂડા હરિભક્તોની સભામાં આશીર્વાદ દેશે. જસ્યા જ્ઞયા તપતિ ખેહિ તપનો હિમંસુ શાંતય કરે સુખયતિ પ્રકટ પ્રતાપમ વાતિ પ્રકર્ષમપહાય સ્મિરણોપી ધર્મારી નાશક મમ હરિકૃષ્ણ મીળે. ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન અને માંડવીના હરિભક્ત ઉપર જેમની કૃપા છાયા છે, એવા વંદાન વિહારી હરિકૃષ્ણ મહારાજ, બાલસ્વરૂપ ઘનશ્યામ મહારાજ, આજના વક્તા વિદ્વાન વર્ય સ્વામી ભક્તિ વૈરીદાસજી, સભાપતિ શાસ્ત્રી સ્વામી સ્વરૂપ સ્વામી, અમારી સાથે પધારેલા સુખદેવ સ્વામી, કોડાઈ ગુરુકુળથી પધારેલા કૃષ્ણજીવન સ્વામી, તેમજ ભુજથી પધારેલા ઈશ્વર સ્વામી વગેરે બ્રહ્મનિષ્ઠ સંતો, સાક્ષી બહેનો, યજમાન પરિવારો, તમામ ભક્તોને જય સ્વામી નારાયણ. ભક્તો, ભાગવત કથા આમ તો જુઓ, તમે પેપર વાંચો, પેપર સંજીભાઈ કચ્છ મિત્ર વાંચતા હશો, ઘણા છોકરાઓ વાંચતા હશે, સંદેશ પેપર આવે, ગુજરાત આવે, બધા પેપરો વાંચે ઘણા છોકરા. એક જ વખત વાંચવાનું મન થાય, કેટલી વાર કયો જોઈ, કેટલી વાર વાંચ્યું તમે? વન ટાઈમ
પછી ક્યાં નાખો? જેબમાં હકાલી નામ રાખી રાખો, કાલે વાંચશુ એમ. બહુ બહુ તો આમ હાવ કચરામાં ના નાખ્યું, કારણ કે પછી પસ્તી મજા આવશે. બે રૂપિયા પાછા મળશે, આપણે પાંચ નાખ્યા હોય તો બે મળે, રૂપિયો મળે. આપ રોજ પેપર વાંચ્યા તો કિંમત કેટલી એની? એક જ વખત વાંચવાની. તમે કોઈ વિદ્વાનને પૂછા કરજો, સંસ્કૃત ભણેલા વિદ્વાનને પૂછા કરજો, ભાગવત તમે કેટલી વાર વાંચ્યું? એક જ વખત વાંચ્યું કે ઘણી વાર વાંચ્યું? શું એમાં? એમાં 52 અક્ષર જ છે. કેટલા છે? ક ખ ગ ઘ. આપના કેટલા અક્ષર? 52 જ અક્ષર છે. અને પેપરમાં 52 અક્ષર છે. એ એકવાર વાંચીને નાખી દઈએ છીએ. અને ભાગવતને વારે વારે જ્યારે આપણે ટાઈમ મળે, આપણું વચનામૃત છે, સત્સંગી જીવન છે, ને જ્યારે આપણે ટાઈમ મળે ત્યારે વાંચી છીએ. શા માટે નાખી નથી દેતા? એ પુસ્તકને આપણે આપણા મસ્તક ઉપર રાખીએ, છાતી સરસું છાપીને રાખી, કારણ એ ભગવાન, એ પુસ્તકના રૂપમાં મારો હાલતો ચાલતો ભગવાન છે. સ્વયં કોણ છે? આ પુસ્તક સ્વયં. એની અંદર જેટલા અક્ષરો લખાયેલા છે, એક એક અક્ષરોમાં ભગવાનનું સ્વરૂપ છે. અને એ ભગવાન સ્વયં આપણને ઉપદેશ આપે છે, યા તો આપની સાથે વાતો કરે છે. એટલા માટે સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રી એમ લખી, મદરૂપમ તિમદવાણી. વાંચો છો શિક્ષાપત્રી? વાંચો છો લાલજી? એ કેરાય આવ્યું છે ક્યાંય? યાદ છે તમને ક્યાંય? તો મારી વાણી છે, એ જ મારું સ્વરૂપ છે. શિક્ષાપત્રીનું ભગવાન લખે. એટલા માટે આપણા જે પરંપરાના શાસ્ત્રો છે, આપણા ઋષિઓએ આપેલા જે ગ્રંથો છે, આપણા જે ઇતિહાસો છે, એ શું છે? આપણી વિરાસત છે, આપણી ધરોહર છે, આપણા એ સંરક્ષક છે. આપણે એમના સંરક્ષક છીએ. જો આપણે આપણા શાસ્ત્રોનું સંરક્ષણ કરીશું તો એ શાસ્ત્રો જ આપણી રક્ષા કરશે. એક જગ્યાએ લખેલું છે, ગાવો રક્ષત રક્ષંતિ રક્ષિત. ગાયનું આપણે રક્ષણ કરીએ તો ગાય આપણું રક્ષણ કરે. ધર્મનું આપણે રક્ષણ કરીએ તો ધર્મ આપણું રક્ષણ કરે. એક હમણાં અમારે કરે, ગઈકાલે લગભગ કે અમે પધરામણી કરવા ગયા હતા, માધવપ્રસાદ સ્વામી હતા, તો એ વાત કરી કે ગઈકાલે જ કે એક નાનકડો, એટલે કે આમ જુવાન હતો, જબરજસ્ત આમ બાહુબલી એવો ભગવાન હતો, 50 જગાની હુંથવારી નાખેલી. કેટલા ને? 50 હત્યા કરી નાખી એને. હા ને, ઓછી કહેવાય ને કહેવાય? આ જમાનામાં શું કહેવાય? સ્વતંત્ર ભારત સ્વતંત્ર થવા માંડ્યું હતું ને, જ્યાંથી ચાલુ થઈ લેગાઈ અને જ્યાં સુધી ભારત સ્વતંત્ર થયું ત્યાં સુધી 21 લાખ માણસો મરણ હતા. આ 50 કાંઈ ને કહેવાય ને? ત્યારે એ ભાઈને એમ થયું કે મારે કંઈક સુધરવું જોઈએ હવે. એટલે એક સંત પાસે ગયા એ, અને સંતને પગે લાગ્યા. સંતને પગે લાગ્યા એટલે એની આંખમાંથી આંસુ પગ્યા. તમે રડો, આંખમાંથી બે પ્રકારના આંસુ પગે. વાલજીભાઈ પ્રેક્ટિકલ કર્યું છે? નહીં હોય તમને ખબર. અને આજ દિવસ સુધી આપણી આંખમાંથી એ ગમે પુરુષ રગે તો ભલે, બેન રગે તો ભલે, જુવાન રગે તો ભલે, ને વૃદ્ધ રગે તો ભલે, આંસુ બે પ્રકારના પગે. અને એ આંસુને લેબોરેટરીમાં કોઈ દિવસ ટેસ્ટ કોઈ કરી શક્યું નથી આજ દિવસ સુધી, અને એની લેબોરેટરી નથી હજી. અને મારા હિસાબ પ્રમાણે જુગુના જુગુ ચાલે જશે, પણ એની કોઈ લેબોરેટરી બનાવી પણ નહીં શકે. એની જો લેબોરેટરી હોય તો આ બેઠી તમારે આગળ આ ભગવાન સંતધારી ભોજ સંતો, યા તો એ બાળકની મા. નાનું બાળક હોય અને રડતું હોય તો એની માને ખબર પડી જાય કે મારા બાળકને શું થયું છે. અને એક આંખમાંથી બિંદુ પડે ને એના શરીર ઉપર, તો એને ખબર પડી જાય કે આ દુઃખનું બિંદુ છે કે હરસનું છે કે સુખનું છે. એમી સંત પેલો રડ્યો એને બિંદુ પડે આ શરીર ઉપર સંતના, ઓલા છોક ભાઈ, એટલે એને ખબર પડી કે આ કંઈક દુખિયારો લાગે છે. એટલે પૂછા કરી કે ભાઈ શું દુઃખ છે તને? તો કે ગુરુદેવ 50 હત્યાઓ થઈ છે, મને એમ લાગે છે હવે હું આ પાપમાંથી મરીને જઈશ ક્યાં, આટલો પાપ કર્યા છે મેં.
ત્યારે સંતે કહ્યું કે એક કામ કર, અમારા શાસ્ત્રનું, ઋષિઓનું, મહર્ષિઓનું, ભગવાનોનું, મહાપુરુષોનો એવો મત છે કે ભારતમાં 68 તીર્થની યાત્રા કરી આવો તો તમારા પાપ ધોવાઈ જાય. ઈ મારા માથો નો ફરેલો કે મને કેમ ખબર પડે કે મારા પાપ આ ધોવાઈ ગયા? અહીં ખબર પડશે કાંજીભાઈ, નાગભાઈ તમને ખૂબ પગાઈમાં, આપણા પાપ ધોવાઈ ગયા એની ગેરંટી શું? ને આપણા સંતો એમ કે એકવાર પાપ કર્યું અને ભગવાનને શરણે જાઓ તો બધા પાપ ધોવાઈ જાય. પણ હામે શરત એ ફરી ન થવું જોઈએ પાપ. એટલે પછી સંતે કીધું કે આ કપડું તને આપું છું, બ્લેક કલરનું, કોઈ બ્લુ કલરનું, કોઈ રેડ કલરનું, ગમે કયો, પણ આ કપડું જે દિવસે વ્હાઈટ થઈ જશે ને એ દિવસે તારા બધા પાપ બગડી જશે, માટે જા. એને કપડું સંતે દીધું એટલે સંકેલીને રાખ્યું ગજવામાં. નહીં ભાઈ નીકળ્યા યાત્રા કરવા. યાત્રા કરતા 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 મહિનો એક દિવસ થયો ને, કોઈ જંગલમાંથી રસ્તામાંથી પસાર થતા હતા અને એ ગામમાંથી એક બહેન પ્રતિવતા ધર્મનું પાલન કરનારી બિચારી, પણ હવે ઘરની કઠણાઈ તો બધાને ભોગવવી પડ્યો. તો એ કઈ લાકડા બાકડા કાપવા ગઈ હશે જંગલમાં, તો ત્રણ ચાર ડાકુ એને ફરી વગ્યા. ત્રણ ચાર ડાકુ જયારે એને ફરી વગ્યા ત્યારે આ આમ થોડો દૂર હતો હજુ, અને એને મારકૂટ કરવા માંડ્યા બેનને, અને બેને ચીસ પાડી. અને જેવી ચીસ સંભરાણી કે મારું કોઈ રક્ષણ કરનારો હોય તો મને બચાવો કોઈ, અને એ જ વખતે એ પેલો જે યાત્રા કરવા નીકળેલો, જેને રૂમાલ ગજવામાં રાખેલો હતું, એ નીકળ્યો. આમ તો રોજ સાંજે જ્યાં દર્શન કરે એવું કરે તે કરે ને, હાજે રાત્રે સુવે ત્યારે પેલું રૂમાલ જુએ વ્હાઈટ થયું કે નથી થયું, આમ જુએ હો, આમ ઊંચું કરીને, આ છેડામાં થતા હશે, ઉપરથી થતો હશે, કાની કરતો થતો હશે, ક્યાંથી ન દેખાય. એટલે એ પછી હાલ્યો હતો, આ અવાજ સંભળાયો એટલે દોડ્યો એ, અને એ તો બાહુબલી હતો, માંડ્યો ધોકો ઉપાડ્યો, બાજુમાંથી ચક પગ્યો હશે રોગમાં સાઈડમાંથી, અને ચારે હુરાવી દીધા. ઓલા 52-50 તો હતા, ચાર બીજા કેટલા થયા? 54. પાપ થયું કે ઓલા મારી નાખ્યો તો પાપ થાય કે ફળ મળે? હત્યા જ લાગી ને ચારે ને, ચાર હત્યા લાગી ને બિચારાને. રડતો રડતો ગુરુ ના આશ્રમે પહોંચ્યો સીધો. ઈ ગુરુદેવ બસ હું તો ગયો હવે, પણ થયું શું? ગુરુદેવ ચાર 50 હતી, ચાર બીજી ઉંમર નાખો 54 થઈ. તો કે ન હોય કે હા થઈ ગુરુદેવ, શેને માટે થઈ? તો કે એક બેન બહુ રડતી હતી અને એને કોઈ ધર્મ લૂંટવા માટે આવ્યા હતા, મેં એનો ધર્મ બચાવ્યો અને ઓલાને ચારને મારી નાખે ને બેનને મેં અહીંથી હેમ કેમ એમને ઘરે પહોંચાડી ગઈ. અરે તારા પાપ ધોવાય? ગુરુદેવ ના ધોવાય પાપ. ગુરુદેવ કોઈ જોતો કે જોયું તે જોયું? ના ગુરુદેવ મેં જોયું નથી કે. જ્યાં ગજબામાંથી આમ રૂમાલ કાઢીને ખોલ્યું ને આમ વ્હાઈટ નીકળ્યું, વ્હાઈટ ધોળું ધોળું નીકળી ગયું રૂમાલ. ત્યારે વિચારણ પડ્યું કે આ શું થયું કે. ત્યારે ગુરુદેવ એમ કીધું કે તને યાદ નહીં હોય, તને કઈ ખ્યાલ નહીં હોય, એ તને ખબર નથી, એ જે બેન હતી એ બેન પોતાના ધર્મમાં અચળ હતી અને એના ધર્મનું તે રક્ષણ કર્યું છે, માટે ધર્મના પ્રતાપે એ બેને ભગવાનને પ્રાર્થના કરી કે આ ભાઈનું આજ થકી જેટલા પહેલાના પાપો એ બધા ભગીને ભસ્મ થઈ જાઓ, કે બસ એના પ્રતાપથી તારા શરીરના જેટલા પુણ્ય આજે પાપ હતા એ બધા બગડી ગયા છે, માટે હવે આજથી નવા પાપ ન કરજે. આવું ભક્તજનો આપણા ઋષિઓ, આપણા મહાપુરુષો, આપણા સંતો એ શીખવાડે આવા શાસ્ત્રમયથી આપણને. આપણે વિચાર કરીએ કે આ કંસની કથા આપણે આપણે શું કરવાનું હતું? તમને ખબર હે, દેવકીનો ભાઈ હતો એ, જેને ઘેર ભગવાન પોતે પ્રગટ થવાના હતા, એની માં કોણ? દેવકી. એ કારાગરમાં હોય, આપણે એમ કે ભગવાન આપણને છોડાવશે? આપણું ભગવાન માને ન છોડાવે, એ મને તમને છોડાવે? પણ ભક્તો આવું નથી. એ ભગવાન એમ કહેવા માંગે છે, જ્યાં સુધી તમે આ લોકમાં રહ્યા હશો અને આ લોકના રિવાજ પ્રમાણે તમારા જે કર્મ હશે એ કદાચ ભોગવાનો હોય અને કદાચ હું સ્વયં આવવાનો હોઉં, તોય પણ તમે મને જ્યાં સુધી કર્મના બંધનને મુક્ત કરનાર ન જાણો ત્યાં સુધી હું તમને ન છોડાવું. જ્યાં સુધી આપણે આપણા ભગવાનને સર્વ કર્મના બંધન થકી મુક્ત કરાવનાર છે આવા આપણે ન સમજીએ, તો એ ભગવાન આપણને કર્મના બંધન થકી મુક્ત ન કરે.
અને જે દિવસે દેવકીએ એમ કહ્યું કે હે ભગવાન, તું તો સાક્ષાત પરાત્પર ભગવાન પુરુષોત્તમ નારાયણ છે, મને આજે ખબર પડી કે આવા કંસને મારો 11 વર્ષનો નાનો કનૈયો મારી હગે. અને એ જ વખતે દેવકીને બંધન છોડાવ્યા અને દેવકીને કારાગૃહમાંથી બહાર કાઢ્યા ભગવાન કૃષ્ણ. એમ ભગવાન ભગવાન સ્વામિનારાયણ, ભગવાન કૃષ્ણ, ભગવાન રામ જ્યારે આ પૃથ્વી પર આવે ત્યારે આવા જ ચરિત્રો કરે. પણ આ ભાગવત જેવા ગ્રંથોની અંદર દરબાયેલા હોય અને સ્વયં ભગવાન આપણને ઉપદેશ કરતા હોય, આવું જ્યારે આપણે માનીએ ને ભક્તો, ત્યારે આપણું કલ્યાણ થાય. અને એટલા માટે આવા શાસ્ત્રોને આપણે વારંવાર વિદ્વાનો, પંડિતો, મહાપુરુષો વાંચે છે અને આપણના જેવા નાના માણસોને પણ વાંચવા માટે ભલામણ કરે છે. માટે આ શાસ્ત્રની અંદર આવા કંઈક ભગવાનના દિવ્ય ચરિત્ર રહેલા છે, ભગવાનના ગુણગાન રહેલા છે. આવા દિવ્ય ચરિત્રો આપણે આપણા જીવનમાં ઉતારીએ, ગાઈએ અને સાંભળીએ, જેથી કરીને આપણે બળ મળે કે હવે મારે જીવનમાં શું કરવાનું છે અને શું કરવી શકું છું, એ આપણે પોતે આપણા ઉપરથી તારણ કાઢી અને આવા શાસ્ત્રમાંથી આપણે શીખી જઈએ. સ્વામિનારાયણ. શાસ્ત્રી સ્વામી પરમેશ્વરદાસજી આશીર્વાદ દીધા. આપણા જન્મ જન્મંતરના પાપ ધોવા હોય એના માટે મુખ્ય સાધન ભગવાનની કથા છે, એટલે આપણે આ કથાઓ વારે ઘડીએ. કોઈ ધામમાં જાય તો કથા કરો, ધામમાં ન જાય તો જીવતા હોય તો બે પૈસા ભગવાન દીધા કરો કથા. અરે કંઈ વાસ તો કરવા જઈએ તો કથા કરવી પડે લો અમને, કેમ 15 મિનિટ જઈએ તો કથા. પાંચ પાંચ કથાઓ થાય સ્વામિનારાયણના મંદિરમાં. એ સ્વામિનારાયણ ભગવાને આ સંપ્રદાયના પાયામાં કથાનું પ્રાધાન્ય પણ રાખ્યું છે આ જીવના કલ્યાણ માટે. હવે કોળે ગુરુથી બધા શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવન સ્વામીને કહીશ કે અહીંયા આવીને આશીર્વાદ દે. શ્રી કૃષ્ણ મૃદિ ચિંતયે ઉપાસ્ય ઇષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. શ્રીમદ ભાગવતની કથાનું શ્રવણ કરાવનાર યશસ્વી પવિત્ર વિદ્વાન સંત, સભામાં ઉપસ્થિત સર્વ સંત શ્રીઓ, પવિત્ર તપસ્વીની સાખિયોગી બહેનો, યજમાન શ્રીઓ, આપ સર્વ શ્રીજીના લાડીલા પ્યારા સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. ખૂબ સરસ નાંગલપુર ગામને આંગણે જ્યારે આટલું ભવ્યાતિ ભવ્ય મંદિર થયું અને મારા ખ્યાલ પ્રમાણે પ્રતિષ્ઠા મહોત્સવ પછી આ પહેલી વખત આટલો મોટી કથા પારાયણનો ઉત્સવ થયો હશે. અને ભાગ્યશાળી યજમાનને કહી શકાય કે પહેલી જ કથા, પ્રતિષ્ઠાની તો ઉત્સવની કથા હતી પણ પહેલી જ કથા તમારા પિતાશ્રીની પુણ્ય સ્મૃતિમાં આ મંદિરમાં પહેલી કથા. હવે તો કેટલી કથા બેસશે, કેટલી બેસવાની છે ને કેટલી બેસશે, પણ પહેલી કથા બેસી. ખરેખર તમારા પિતાશ્રી કાનજીબા પાકસર ધામમાં બેઠા બેઠા કેટલા રાજી થતા હશે કે મારા દીકરાઓએ નાંગલપર ગામના મંદિરમાં પહેલી કથા બેસાડી. એ પણ ભાગવતની કથા, ઘણા બધા અદ્ભુત પ્રસંગોની કથાનું સ્વામીએ વર્ણન કર્યું. સંત સમાગમ નારદજીનું અદ્ભુત આખ્યાન, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવા આખ્યાનોનો અજોડ ખજાનો. એમાં એક નાનો પ્રસંગ યાદ આવે. અમરેલીના બે મુસલમાન મક્કન અને આદમ નામ ગુણાતીતાનંદ સ્વામી અને કૃપાનંદ સ્વામીના સત્સંગમાં યોગમાં આવે અને એ સત્સંગના યોગમાં આવેલા મક્કન અને આદમ એવા સત્સંગી થાય, એવા સત્સંગી થાય. એક પ્રસંગ ગાયકવાડ સરકારના અમલદાર બંને ઘોડા સાચવે ગાયકવાડ સરકારના, અને એમાં એક ખેડૂત, તમને કોઈક અમલદારને કંઈક શાકભાજી કે દેવાની ઈચ્છા થાય તેમ એક ખેડૂત સરસ મજાના માખણ જેવા કુંવળા કુંવળા ભીંડા એ આદમભાઈને આપ્યા. આદમભાઈ ધોઈ સાફ કરીને સુકાવતા હતા ત્યાં નાનો ભાઈ આવે. નાનો ભાઈ આવીને કહે છે કે આ ભીંડા તો મારી વાડીના છે, ક્યાંથી આવ્યા? ફલાણા ભાઈ આપી ગયા, એ તો મારો મોટો ભાઈ છે, મારી વાડીના ભીંડા એ મારો ભાઈ તમને કેમ આપી ગયા? એટલે આદમે મોટા ભાઈને બોલાવ્યા, આ ભીંડા કોની વાડીના છે? તો કે મારા નાના ભાઈની વાડીના છે. તમે બે ભાઈ નોખા છો કે ભેગા છો? તો કે નોખા છીએ. પૂછીને લીધા હતા કે પૂછ્યા વિના લીધા હતા? તો કે પૂછ્યા વિના લીધા હતા, પણ ભીંડા તો મારા ભાઈની જ વાડીના હતા. અને ત્યારે
એ સંતના સમાગમથી જેને સમજાણું છે કે પારકી વસ્તુ આપણા જીવનના ઉપયોગમાં ન લઈ શકાય, ભીંડાને ઘા કર્યા લઈ જા તારા ભીંડા. મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે પારકી વસ્તુ કોઈક લઈને આપે તો સ્વીકાર ન કરવો, એ મારી ટેક અને મારી પ્રતિજ્ઞા છે. એ મુસ્લિમ ભાઈઓ, સાધુના પ્રસંગ થકી અને સ્વામિનારાયણ ભગવાનનો એના ઉપર કેવો રાજીપો. ગઢપુર જાય ત્યારે જીવબાને મહારાજા આજ્ઞા કરે કે આદમ અને મકન આવ્યા છે એને માટે શિરામણ બનાવો. વિચાર તો કરો, એ લક્ષ્મી સ્વરૂપા જીવબા રોટલા બનાવે, ઉપર માખણનો પિંડો મૂકે અને બંને મુસ્લિમ ભાઈઓને એ રોટલો આપે. જ્યારે ગઢપુરથી વિદાય લે ત્યારે મહારાજ આજ્ઞા કરે જીવબાને કે મકન અને આદમ જાય છે પાછા, એને ટીમણ કરી આપો, અને જીવબા ટીમણ કરી આપે. એવા માનીતા ભક્ત. અને એમ કહેવાય કે સ્વામિનારાયણ ભગવાન રાજી થઈ અને પોતાના ચરણારવિંદ પાડી અને મકન અને આદમને આપ્યા. મકને પોતાના ચરણારવિંદ આપેલા મહારાજે પોતાના દીકરા મૂળજીને આપ્યા, અને એ મૂળજીએ પીઠવા ઝાડ મંદિરમાં ગુણાતીતાનંદ સ્વામી અને કૃપાનંદ સ્વામીના કહેવાથી મંદિરમાં પધરાવ્યા. આ આપણો સ્વામિનારાયણ સંપ્રદાય અને આ આપણો સ્વામિનારાયણનો સત્સંગ. આવા સાધુના યોગે કેટલાય મહાન વિભૂતિ થઈ ગયા. એ સત્સંગ અને એ સંપ્રદાય આપણને મળ્યો, આવા સરસ અદ્ભુત મંદિરો મળ્યા. બસ વધારે નહીં કહેતા, આવા મંદિરોમાં આવી કથાઓ સતત થયા કરે, વર્ષમાં એક વખત નહીં પણ અવારનવાર કથન કથાના પ્રસંગો થતા રહે અને આપણી અંદર સત્સંગ અભિવૃદ્ધિને પામતો રહે અને મહારાજને વિશે અનન્ય નિષ્ઠા અનન્ય પ્રેમ વૃદ્ધિ પામતી રહે એવી શ્રીજી મહારાજના ચરણમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ. જય સ્વામિનારાયણ. આ સંપ્રદાયના પાયામાં સાધુની જબરજસ્ત મહેનત છે સત્સંગ કરાવવાની, એટલે આ સ્વામિનારાયણ સંપ્રદાય ઉજળો છે. ભક્તો, જો બુદ્ધથી સ્વામી આવે, ઈશ્વર સ્વામી વારે ઘડી તો આવશે નહીં. સ્વામીને કહીશ આ સભામાં હરિભક્ત મને આશીર્વાદ દેશે. ઈશ્વર સ્વામી અવતીર્ય નિજાક્ષરાત પરાધિહ મૂર્ત્યાં બદરી વને સ્થિત ભૂવિ ભારત જીવ શરમણે નર નારાયણ દેવ પાહિમામ. ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન, ભક્તા મહોદય, પ્રાતસ્મરણીય વંદનીય સંતો વાલા ભક્તો, સર્વેને જય સ્વામિનારાયણ. અક્ષરધામ તુલ્ય આ સરસ મંદિરના આજે પહેલાં દર્શન થયા, ભાગ્યશાળી માનું. અને આવી ભગવા ભાગવતની કથા ભક્તાશ્રીએ બહુ સરસ સમજાવી. ભાગવતમાં જો આવ્યું કે ઓલું દુર્યોધન હતો, મહાભારતનું યુદ્ધ થયું, યુદ્ધની અંદર મરણ પામી ગયા બધા કૌરવો, અને દુર્યોધન લોહીના ખાબોચિયામાં પડ્યો રાડું કરે, હો મરતો નથી હું, એ કે જીવ નથી નીકળતો. અને વિદુરજી જ્યારે ધૃતરાષ્ટ્ર જ્યારે બોલાવ્યા ત્યારે ધૃતરા વિદુરજીએ જે ભલામણ કરી એ દુર્યોધન સહન કરી શક્યો નહીં. એટલે પછી વિદુરજીએ ધૃતરાષ્ટ્ર એટલે બોલાવ્યા કે રાતે ઊંઘ નથી આવતી. વિદુરજીએ કહ્યું કે તમે કયા હારા કામ કર્યા ઊંઘ આવે, હારા કામ કર્યા હોય ને તો ઊંઘ આવે. એટલે આપણે સમજવાનું એમ કે આપણે કામ સારા કરવા. અને આ કથા ભગવાનની કથા જન્મ મરણના થાકને ઉતારનારી છે. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, મહારાજ એમ કહે છે, જન્મ કર્મ જે મા હરા ગાય સાંભળે સાંભળે સોયા, તે જન જનુર જાણ જો મારા ધામના વાસી હોય.
આ જ ધામમાં જવાનો માર્ગ છે, ભગવાનના ચરિત્ર ગાવા સાંભળવા. ઠીક છે, તમને થાકતા નથી એ બરાબર. મહારાજે પોતે કહ્યું એવું. મહારાજ કે ભગવાનના ચરિત્ર ગાવા સાંભળવા, મહારાજ કે એમને અમારે એમાં સદા રુચિ રહે છે, એમાંથી અમારું ક્યારે અમને ક્યારે તૃપ્તિ થતી નથી, અને તમારે પણ એમ જ કરવું. શ્રીજી મહારાજ વચનામૃતમાં લખ્યું, તમારે પણ એમ જ કરવું. આમાં કથા વાર્તામાં તો તૃપ્તિ થાય જ નહીં. જ્યાં સુધી આ દેહમાં જીવ રહે ત્યાં સુધી તો આ જ કરવાનું. અને ખરેખર મહારાજ કે જીવ્યાનો લાભ એ છે. આ જન્મ આપે ભગવાને આપણે આવો સત્સંગની અંદર જન્મ આપ્યો છે, આવો આપણે આ કથાનો યોગ છે, તો આ કથા સાંભળીને જીવવું એ જ બરાબર છે. નહીં તો જીવવાની જરૂર જ નહીં. જીવવાની જરૂર શું? જો ભગવાનની ભજન ન થાય, કથા આવા આવા યોગની અંદર જો રહી ગયા તો પછી શું જરૂર? એટલે પૂર્ણાનંદ સ્વામી લખ્યું, પૂર્ણાનંદ સ્વામીની એક જ સાખી, સો મણ તેલે અંધેરા. શું? સો મણ તેલે અંધેરા. એક શેઠિયો છે, ઘરમાં તેલના ડબ્બા રાખ્યા, સો મણ તેલ તેલ ભર્યું, સો મણ તેલ. પણ લોભિયો એટલો હોય કે દીવો કરવા પણ તેલ નથી વાપરતો, અંધારામાં રોટલા ખાય, ખીચડી ખાય. આટલું તેલ પડ્યું એ તોય. એટલે પૂર્ણાનંદ સ્વામીનો એ સિદ્ધાંત કહેવાનો એ કે આવો સત્સંગનો યોગ છે, આવા શાસ્ત્ર છે, આવા ભક્તો છે, આવા મંદિરો છે. જો કેવા અક્ષરધામ તુલ્ય. હવે એમાં જો ભગવાન ના ભજ્યા તો અંધેરા, હે તો યોગ ગયા, જન્મ ન પણ નકામો ગયો. આવા ભગવાનનું ભજન કરીને એ આપણે સત્સંગ કરીને અક્ષરધામમાં ચાલ્યા જઈએ. બસ એમ કરીને એ મહારાજને આજ્ઞામાં રહી કરી ભગવાનનું ભજન કરજો. વચનામત લોયાના વચનામતમાં મહારાજ કે મારો ભક્ત છે ને એને તો હું જ ધામમાં તેડી જાઉં છું. ભગવાનનો ભક્ત છે ગમે તે રીતે દેહ મૂકે, એક્સિડન્ટમાં જાય, પગ ખાઈ જાય, પશુ ખાઈ જાય, સર્પ કરડે, પાણીમાં ડૂબી જાય, એમ અપમૃત્યુ એનો જન્મ ભલે એનું મૃત્યુ થાય, છતાં પણ ભગવાનનો ભક્ત છે એ ભગવાનના ધામને જ પામે. એટલે મહારાજ કહે છે, મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એન બદલે તે સૌ જનાને જણાવવું. મારા ભક્તને હું જ લેવા આવું છું, આ બીજા કોઈ લેવા આવે તો જવું જ નહીં આપણે, એ તમારો અધિકાર નથી. હા, મારો ભગવાન જ્યારે તેડવા આવશે ત્યારે જ હું ધામમાં જઈશ. એટલે મહારાજ ભલમ બહુ ધીરજ દીધી છે, સુખ દુઃખ આવે સર્વે ભેળું તેમાં રાખજો સ્થિર મતી, જાળવીશ મારા જનને વળી કરીશ જતન હતી. હા, એમ કરતાં કદાચ દેહ પડશે તો આગળ સુખ છે અતિ ગણું, નહીં તો તમે વંચિત રહેજો. કરવું તમારે કાંઈ નથી, હા કાંઈ કરવાનું નથી. આ ભગવાનનું ભજન કરીને એ સત્સંગ કરીને આવા ધનુર્માસ દેવા દિવસોમાં વિશેષ આપણે ભજનનો લાભ મળે, એ લાભ ચૂકાવો નહીં. એમ ટાણું જો ચૂક્યા તો ગયા, એટલે ટાણું ઝડપી લેવું, તક ઝડપી લેવી. અસ્તુ, જય સ્વામિનારાયણ. સ્વામી બહુ સરસ અદ્ભુત વાત કરી. આવો યોગ સત્સંગનો આપણને મળ્યો છે, વારે ઘડીએ નહીં મળે. સત્સંગ કરી, ભજન કરી, મહારાજને રાજી કરી લેવા. બીજી ભક્તોએ સ્વામી એક સરસ ટોકણ કરી. વલજીભાઈ, દુર્યોધન લોહીના ખબુચિયામાં પડ્યો તો શરીરમાંથી જીવ ન નીકળે. અશ્વત્થામાને કીધું કે મારું મૃત્યુ તો થશે, શરીરમાંથી જીવ તો નીકળે. પાંડવોના પાંચ માથા કાપી લ્યો. કેટલું ઝેર ભર્યું છે મેં, વેર કેટલું છે, વૈરી ઝેર છે. શું ખાવા ન દે, અશ્વત્થામાં ગયો તો ખરો, પણ પાંડવોના ન મળે, એના છોકરાના પાંચ માથા કાપીને લઈ આવ્યો. દુર્યોધન વિચાર કર્યો, આ તો મૂળ બાળ હત્યા લાગી મારા ઉપર. દુર્યોધન દેહ છોડ્યો ત્યાં સુધી વેર મૂકી શક્યું નહીં. સત્તા માટે, રાજ માટે દુર્યોધન લડ્યો, એને મળ્યો શું? રાજ મળ્યો, સત્તા મળી. મર્યો ત્યારે વેર લઈને ગયો છે. વેર, વેરે ઝેર છે. જીવતા સુખ ના આપે, મર્યા પછી સુખ ના આપે.
આ વેર બુદ્ધિ રાખીને દુર્યોધન મર્યો છે પાંડવોની સાથે. વલ્લભ ભક્તો, આ ટકોર આપણા માટે જબરી છે. જો આ શરીર એક દિવસ ઠકા દઈ જવાનું છે, કાંઈ ખબર નહીં પડે. મનમાં વેર ન રાખવું. સગા ભાઈ હોય તો ભલે, પરિવાર હોય તો ભલે, સંબંધી હોય તો ભલે, સત્સંગી હોય તો ભલે, કોઈ સાધુ સંત હોય તો ભલે, કોઈની સાથે વેર રાખીને મરવું નથી. બધા સાથે પ્રેમ રાખીને મરવું છે. બધાના આશીર્વાદ રાજીપો લઈને, દુઆ લઈને મરવું છે. વેર રાખીને મરશું તો વેર હશે ત્યાં સુધી શાંતિ નહીં મળે, મર્યા પછી આપણને શાંતિ નહીં મળે. લઈશું, દુર્યોધન શું લઈ ગયો? જેના માટે લડ્યો, ખપી ગયો, રાજસત્તા માટે શું લઈ ગયો? વેર લઈને ગયો. આપણને મરવું છે, કોઈની સાથે વેર નહીં. દરેકના આશીર્વાદ રાજીપો દુઆ લઈને મરવું છે, આટલું નક્કી રાખજો. નહીં તો દુર્યોધન ભેગા ભગવાન કૃષ્ણ હતા તથા છતાં નમનાળું વેર લઈને મર્યો. ભક્તજનો, આ આમ શીખવા જેવું આપણા માટે ઘણું છે. દુર્યોધન મરી ગયો, એમાં આપણે જવા નથી. કોઈ અમર પટેલ લઈને નથી આવ્યા, મરવાનું છે ચોક્કસ, પણ મરવું છે એવું બધાની દુઆ આશીર્વાદ લઈને જવું છે. એમને એમ જવું નથી આ ધરતીમાંથી, આટલું નક્કી રાખજો. બસ અહીં હવે આપણે કથાને વિરામ આપશું. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની. અને શાસ્ત્રી સ્વામી કોડે ગુરુકુળથી પધારે છે, પ્રસાદ લઈ આવ્યા છે. તો સંતલાલભાઈ આવો સ્વામી આગળ. ભુજથી સંતો પ્રસાદ લાવ્યા છે. અને લો આવો નાનભાઈ, સંતોના આશીર્વાદ લઈ લો અને પ્રસાદ લાવ્યા છે એ પણ સ્વીકારી લો. સજાન સ્વામી મહારાજની જય. અને અંજારથી સંતો, ભુજથી સંતો, જે કાંઈ ઠાકોરજીની ભેટ આ તે જે દેવાનું હોય વ્યવહાર છે, વ્યવહાર સાચી લો આપણને. હલો હાજર શ્રીપતિ શ્રીધરમ. હલો, આરતી કરવા માટે પિંડુરિયા પરિવાર સગા સંબંધી બધા આગળ આવી જજો. અને આવેલા સંતો બધા આરતીમાં સાથે જોડાઈ જાય. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી સજાનંદ દયાળુ, સજાનંદ દયાળુ ભગવંત બહુન ચરણ સરોજ મારાવંદુ કરજો, પ્રભુ વંદુ કરજોડી ચરણે ચરણે ચર દુખના ક્યા પ્રદક્ષિણાં પદે પદે. હે નારાયણ બોલો સ્વામી નારાયણ બોલો, નારાયણ
શ્યામ મહારાજ સ્વામિનારાયણ ભગવાન હરે નારાયણ દેવ રાધા કૃષ્ણ દેવ વૃંદાવન વિહારી હરે કૃષ્ણ મહારાજ